जयराम भाई कहे कि जेना पर वाल घणो व्रजपति ने आवे एना मुक्षी वल्लभ नाम केवड़ावे। के रोज तो आपणे प्रभुना दर्शन करवा जता होईए, प्रभुनी पासे जता होईए, पण आजे प्रभुने जारे कोई जीव ऊपर खूब प्रेम आवे तो प्रभु शुं करे? जारे प्रभुने लागे के आजे हुं मारी कृपाना बधा कलश आनी ऊपर ढोळी दऊं, મારી કૃપાથી આને સાંગો પાંગ સ્નાન કરાવી દઉં, અને એટલો પ્રેમ જ્યારે કોઈ જીવની ઉપર પ્રભુને આવે ને તો પ્રભુ કૃપા કરી એને શ્રી વલ્લભના ગુણગાનમાં લાવીને બેસાડી દે। તો જ્યારે વલ્લભના ગુણગાનમાં આવીને આપણે બેસીએ ને તો એમ માનજો કે આજે પ્રભુ એટલા બધા રીઝ્યા છે અને એમણે પોતાનું સૌથી કિંમતી કંઈક આપવાનો મનોરથ કર્યો છે, ને ત્યારે વલ્લભના ગુણગાનમાં લાવીને આપણને બેઠાડ્યા છે। તો અહીંયા આવીને 7 દિવસ બેસશો તો કૃપા થશે એવું નહીં, પ્રભુની કૃપા થઈ ગઈ છે માટે આવીને આ વલ્લભ સાખીમાં બેઠા છો। પ્રભુ વરસી ચૂક્યા છે માટે આવીને વલ્લભ સાખીના ગુણગાનમાં તમે બેઠા છો। અને જુઓ, આજે દો હદની વાત મેં કરીને, એક તરફ છે લૌકિક અને એક તરફ છે, બોલતા રહેજો જરા, અલૌકિક, બરાબર। અને મેં પહેલા જ કહ્યું કે શ્રી ગોર્ધન ધરણે यदि भक्ति ना बीज हृदय में रोपी ने अपन ने अहिया मोकल्या न होत तो आपणे वल्लभ ना गुणगान में बैठा न होत। जो भले अपन ने माहौल मळ्यो के न मळ्यो, पण भक्ति नु बीज लईने अहिया आव्या छीए ने, भक्ति नु बीज रोपित करावीने अहिया आव्या छीए, एटला माटे आपणे अहिया बैठा छीए। जो घणी वार आपणने न थाय के तमारे घर में कोई झाड़ तमे वावो छो तो पण केटलू पाणी आपो छो, केटलू सिंचन करो छो, केटलू खातर नाखो छो, तो पण टकतू बहु सरस, तो पण टकतू नथी। पण घणी वार आपणे जोईए के पत्थरनी दीवाल होय अने पत्थरनी दीवालमांथी पण घणी वार बने ने, तमे जूनो कोई गाम में तमे गया होय के बारगाम जईने पाछा आओ अने जूनू घर क्यांक जोवा गया हो तो त्यां तमने देखाय छे के नहीं के पत्थरनी दीवालमांथी पण एक छोड़ निकळ्युं छे, જોયું છે કે નહીં? હા કે ના? બહુ સરસ। હવે જ્યારે પથ્થરની દિવાલમાંથી છોડ નીકળતો આપણે જોઈએ તો આપણને આશ્ચર્ય થાય કે ઘરની અંદર આપણે આટલું આટલું ધ્યાન રાખીએ, આટલું આટલું ખાતર નાખીએ, આટલું આટલું દવા નાખીએ તો પણ ઉગતું નથી, તો આ પથ્થરની દિવાલમાંથી ક્યાંથી ઉગી ગયું? ત્યાં પાણી સિંચવા કોણ ગયું હશે? ખાતર આપવા કોણ ગયું હશે? તો પથ્થરની દિવાલમાંથી ઉગ્યું કેવી રીતે બીજ? તો જુઓ, આ બીજની શક્તિ છે એમ આપણા આચાર્યો કહે કે જ્યારે એ દિવાલ પથ્થરની બનતી હતી અને રેતની સાથે સાથે પેલું બીજ પણ એની અંદર ચાલ્યું ગયું, પથ્થરની વચ્ચે ચણાઈ ગયું, તો પણ એની શક્તિ ન ગઈ। જ્યારે પાણી વરસાદ આવતો એનું છપાટ લાગતી, જ્યારે સૂરજ ઉગે તડકો પડે અને સૂરજ તડકો મળતો રહ્યો, અને જુઓ જ્યાં પોષણ મળે ને તો પથ્થરની દિવાલમાંથી પણ એ ઝાડના અંકુરો ફૂટી નીકળે છે। પણ જુઓ, આ પથ્થરની દિવાલમાંથી જ્યારે ઝાડના અંકુર ફૂટે છે પણ આપણને ગમતું નથી, તો જ્યારે જ્યારે પણ તમે બહારગામથી આવ્યા હોય અને તમારા કોઈ પિતરાએ આ જૂના ઘરમાં ઝાડની ડાલ નીકળી ગઈ હોય દિવાલમાંથી, તો તમે શું કરશો? સાચે સાચું કહેજો, શું કરો છો? શું કીધું સમજમાં ના આવ્યું મને? કાપી નાખો છો। હવે જુઓ, પથ્થરની દિવાલમાંથી એક છોડ નીકળ્યો, પણ જ્યારે આવો ત્યારે તમે કાપી નાખો છો, અને જ્યારે કાપી નાખો છો તો તમને આશ્ચર્ય થશે કે થોડા મહિના પછી પાછા ત્યાં ગયા તો શું દેખાય? શું દેખાય? પાછી ડાળ ઉગી ગઈ છે। બોલે કેમ? કારણ કે બીજની શક્તિ છે ને એ નષ્ટ ન થાય, તમે ગમે તેટલી વાર એને કાપો પાછી ઉગી જાય, અને વારે વારે કાપો વારે વારે ઉગી જાય। અને તમે કોઈને પૂછ્યું કે આ વારે વારે કાપીએ છે અને ડાળ ઉગી જાય છે તો આ ન ઉગી શકે એના માટે શું કરવું, ને ત્યારે કોઈએ સલાહ આપી કે જ્યાં સુધી બીજ છે ને એ ઉગવાનું ચૂકશે નહીં, અને જો આને ઉગતા રોકવી છે તો એક જ ઉપાય છે, બોલે શું? આના બીજને નષ્ટ કરી દે। અને જ્યારે બીજ નષ્ટ થશે પછી ગમે તેટલું સિંચન આપવામાં આવશે આ ઉગશે નહીં, તો શું કરવું જોઈએ? તો કયું? બીજની ઉપર એસિડ નાખી દે। અને જ્યારે બીજની ઉપર એસિડ નાખી દઈશ એટલે એ બીજ બળી જશે, એમાંથી ઉગવાની ક્ષમતા ચાલી જશે, અને પછી ક્યારે એ ઉગશે નહીં,
तो आ जगते लईने ए बीज ऊपर एसिड नाख्यू अने जहाँ बीज बढ़ी गयू तो अंदर थी उगवानी क्षमता चाली गई अने जोवा जाइए तो आ दशा आपड़ा बीजनी छे। कारण के हृदय में बीज तो है पर जारे जारे सत्संग करिए जारे जारे प्रभु नु नाम लईए अने भगवत भाव रूपी एनी एक डाळी उगवा जाए अने त्यां तमे संसार में जाओ अने संसार ना लोको उभा छे तलवार लईने के जहाँ अंदर थी डाळ उगी अने संसार ना लोको शू करे छे हजी आ बधु करवानी बहु वार छे। जारे एवं कहे ने मानवानु के आ डाळ ऊपर प्रहार थयो आ बधु करीश तो घरना काम क्यारे करीश आवुं सांभळीए त्यारे मानवानु के आ डाळ ऊपर पाछो प्रहार। तो आ जगतना लोको वारे वारे डाळ कापवानुं काम करे छे पण अंदर बीज छे एटले उगवानुं चूकता नथी। अने त्यां कोईए कह्युं के वारे वारे आमना डाळने कापो छो पण उगी जाय छे एटला माटे कारण के हजी बीज छे। तो शुं करो आना हृदय में रहेला बीज ऊपर एसिड नाखी दो अने आ जगतना लोकोए आपणे क्यारे उगी न शकीए एना माटे प्रभु ऊपरना अविश्वासनुं એસિડ આપણા બીજ ઉપર નાખ્યું અને જ્યારે એસિડ અવિશ્વાસનું આ બીજ ઉપર પડ્યું અને અંદરથી ઉગવાની ક્ષમતા ચાલી ગઈ તો આપણને લાગે કે જગતના એસિડ દ્વારા આપણા હૃદયનું બીજ પણ બળી ગયું છે અને બળેલું બીજ ક્યારે ઉગી ન શકે તો હવે એને ઉગાડવું હોય તો શું કરવું જોઈએ। તો કોઈએ કહ્યું કે એક જ ઉપાય છે બોલે બળેલા બીજને જો ઉગાવવું છે તો ઉપાય એક છે બોલે શું એ બળેલા બીજ ઉપર અમૃતનું સિંચન કરવું પડે અને અમૃતનું સિંચન થાય તો એ બળેલું બીજ પણ પાછું પુનર્જીવિત થાય। તો જુઓ આ જગતના એસિડથી આપણા હૃદયનું બીજ તો બળ્યું છે પણ આ સાત દિવસ વલ્લભના ગુણગાનરૂપી અમૃતનું સિંચન આપણે એમાં કરીશું તો આ બળેલું બીજ પણ પાછું જાગૃત થશે અને જરૂર ઉગશે અને એ જ આપણી ફલરૂપતા હશે એ જ આપણી દિવ્યતા હશે એની વાત અહીંયા કરી છે। તો આવો આપણે વલ્લભ સાખીના અંદર પ્રવેશ કરીએ। વલ્લભ સાખી શ્રી હરિરાય મહાપ્રભુજીની રચના અને જુઓ શ્રી હરિરાય મહાપ્રભુજી જેવા આચાર્ય જ્યારે શ્રી વલ્લભના ગુણગાન આપણને કરાવતા હોય ત્યારે કંઈ બાકી ના રહે। બોલે કેમ આ શ્રી હરિરાયજી કોણ છે તો કોઈ બહુ સુંદર વાત કરી કે ઢીલ કારજ મેં નહીં વિશ્વાસી કી ઢીલ, ઢીલ કારજ મેં નહીં વિશ્વાસી કી ઢીલ ગિરધર કે દરબાર મેં શ્રી હરિ રાય વકીલ। જો આપણે ત્યાં કહેવામાં આવે છે કે જ્યારે આપણો કેસ ઠાકોરજીના દરબારમાં જાય ઠાકોરજીની કોર્ટમાં જાય તો આપણો કેસ લડવાવાળા બધા જ વૈષ્ણવના વકીલ એટલે કોણ બોલે શ્રી હરિરાય મહાપ્રભુજી। કોણ છે બોલે તો ખરા। હવે સાચે સાચું કહેજો કે તમારો કેસ હોય બહુ સ્ટ્રોંગ પણ તમારો વકીલ કમજોર હોય તો જીતેલા કેસ પણ હારી જવાય કે નહીં, હા કે ના તો પાડો। અને તમારા વકીલ જો બહુ સ્ટ્રોંગ મળ્યા હોય તો તમારો નબળો કેસ પણ જીતી જવાય કે નહીં। તો કહેવાય કે આપણા બધાનો કેસ જ્યારે પ્રભુના દરબારમાં જાય તો આપણા બધાના વકીલ કોણ શ્રી હરિરાય મહાપ્રભુજી, અને હરિરાય મહાપ્રભુજી જેવા વકીલ મળ્યા હોય તો આપણા હારેલા કેસ પણ જીતી જવાય કે નહીં, હા કે ના તો પાડો। તો પ્રભુના દરબારમાં આપણા હારેલા કેસને જીતાડવા વાળા શ્રી હરિરાય મહાપ્રભુજી છે। ભલે પ્રભુ આપણને કહે કે જીવ ત્યાં જગતમાં આવીને શું કર્યું તો હરિરાયજી કહે ભલે કંઈ કર્યું નહીં પણ જેવો છે પ્રભુ આપનો છે અને આપે જ આને તારવાનો છે। હા, અને એટલા માટે જ્યારે આ 100 સાખીઓની અંદર આપે વલ્લભ સાખીનું દર્શન આપણને કરાવ્યું છે તો કહેવાય છે કે આ વલ્લભ સાખીનું શ્રવણ શાના માટે કરવાનું, વલ્લભ સાખીનું શ્રવણ કોના માટે કરવાનું છે ત્યારે આપે કહ્યું કે જુઓ જ્યાં સુધી અંદરની મલિનતા દૂર ન થાય ત્યાં સુધી ભગવત ભાવ ક્યારે પણ અંદર આવી શકે, હા કે ના તો પાડો। અને કહેવાય ને આ દુનિયામાં આપણે બધા કોઈ ના કોઈ રોગથી બીમાર છીએ કે નહીં, અને હરિરાય મહાપ્રભુજી કહે છે કે આ જગતમાં બધા કોઈ ના કોઈ સંસારના રોગથી બીમાર છે પણ તકલીફ એવી છે કે કેટલાક બીમાર એવા છે કે જે સ્વીકારે છે કે હું બીમાર છું અને કેટલાક બીમાર એવા છે જે છે તો બહુ સિરિયસ પણ પોતાને બીમાર માનવા તૈયાર, બહુ સરસ
હવે જો બીમાર માને તો એનો ઈલાજ થાય, પણ હોય બીમાર પણ પોતાને માંદો માનવા તૈયાર ન હોય તો એનો ઈલાજ કોઈ સારામાં સારો ડૉક્ટર પણ કરી શકે? હા કે ના? તો પાડો, પહેલાં એને સ્વીકારવું પડે કે હું માંદો છું. તો કહેવાય કે આ વૈષ્ણવને બીમારી થઈ છે, તો આ બીમારી કઈ થઈ છે? તો આપણા એક રસિક ભક્તે બહુ સુંદર કહ્યું, જ્યારે રાત્રિના નિંદર નથી આવતી, પ્રભુનો વિયોગ થાય, પ્રભુના દર્શન પલ માટે પણ ચૂકાઈ જાય તો પણ આપણને પીડા થાય. યદિ આવો રોગ થયો હોય અને હરિરાયજી જેવા વૈદ મળ્યા હોય તો હરિરાયજીએ શું કર્યું? આપણી નસ પહેલાં જુએ. કોઈ સારો વૈદ હોય તો શું જુએ પહેલાં? બોલે તો ખરા. અને આપણે નસ જોઈને કહ્યું કે નસ દેખી મેરી બીમાર લિખ દિયા, નસ દેખી મેરી બીમાર લિખ દિયા, રોગ પૂછા મેરા તો કૃષ્ણ સે પ્યાર લિખ દિયા. નસ દેખી મેરી બીમાર લિખ દિયા, પ્યાર લિખ દિયા, ઓર બલિહારી જાઉં ઇસ વૈદ પે કે જિસને દવા મે શ્રી વલ્લભ કા નામ લિખ દિયા. અને 7 દિવસ આપણી ટ્રીટમેન્ટ ચાલવાની છે, અને હરિરાયજી જેવા વૈદ હે આપણા માટે દવા શું લખી છે કે 7 દિવસ સુધી વલ્લભના ગુણગાન, અને એની અંદર જ આ આપણો ઈલાજ છે. અને કહેતા હોય ને કે આ 6 પ્રકારના રોગ આપણા દરેકની અંદર ગયા છે, અને કાઢવાનો ઈલાજ આ વલ્લભના ગુણગાન સિવાય બીજું કાંઈ નથી. અને કયા 6 પ્રકારના રોગ આપણા બધાની અંદર છે? સૌથી પહેલો રોગ કયો? જોજો, આ ખાલી દર્પણ બતાવીએ છે. જેને જેની અંદર અમને લાગતું હોય કે આ રોગ છે, ખાલી સમજી જવાનું, બોલવાનું બહુ સરસ. 6 પ્રકારના રોગ આપણા દરેકની અંદર છે. સૌથી પહેલો રોગ કયો? તો કયું કે રાગ કાલુષ્ય. કયો રોગ છે? જરા ભાવથી બોલો તો ખરા. હા, અને રાગ કાલુષ્ય કોને કહેવાય? કે મનને જે વસ્તુ જોઈતી હતી અને મનને ગમતી વસ્તુ જ્યારે પ્રભુએ ન આપી ત્યારે મનની અંદર દુઃખ થાય છે કે નહીં? યદિ દુઃખ થાય છે તો આ પહેલો રોગ પણ આપણી અંદર. બહુ સરસ. બીજો રોગ કયો છે? તો કયું? ઈર્ષા કાલુષ્ય. કયો? અને ઈર્ષા કાલુષ્ય કોને કહેવાય? બોલે બીજાની સંપત્તિ, બીજાની પ્રગતિ, બીજાનું સુખ જોઈને યદી મનમાં ઈર્ષા થાય છે, મોઢે વખાણ કરીએ અને પીઠ પાછળ નિંદા કરવાનું મન થાય છે, તો માનજો કે આ બીજો રોગ પણ અંદર. બોલતા રહેજો ભાઈ. ત્રીજો રોગ કયો? તો કયું? પરોપકાર ચિકિર્ષયા કાલુષ્ય. એટલે કે બીજાના માટે ખોટું બોલવાની અંદરથી ઈચ્છા થાય છે, ખરાબ બોલવાની ઈચ્છા થાય છે, તો માનવાનું કે ત્રીજો રોગ પણ અંદર. હા, અને ચોથો રોગ કયો છે? તો કયું? અસૂયા કાલુષ્ય. એટલે કે બીજાના ગુણોની અંદર પણ આપણે કોઈ ને કોઈ દોષ ગોતી લઈએ તો માનવાનું કે આ ચોથો રોગ પણ અંદર. હા, અને પાંચમો રોગ દ્વેષ કાલુષ્ય. એટલે વગર કારણે કોઈની સાથે વેર બાંધી લેવું, એને કહેવાય આ 5મો રોગ. અને 6ઠો રોગ કયો? અમર્ષ કાલુષ્ય. એટલે કે બધા મારું બગાડવા માંગે છે એવો ભાવ યદી મનમાં આવતો હોય તો આ 6ઠો રોગ પણ અંદર. હવે જુઓ, આ 6 પ્રકારના રોગોની વાત કરી, એમાંથી આપણી અંદર કેટલા હોય એવું લાગે છે? કેટલા? બધા? હવે 4થી ઉપર જેને જેને પણ લાગતું હોય તો માનવાનું બહુ સિરિયસ કેસ છે, એટલે 3ની જગ્યાએ 2:30 વાગે આવી જવાનું. 4થી ઉપર જેને પણ વધારે લાગતું હોય માનવાનું કે આઈસીયુમાં છે, એટલે બહુ સિરિયસ કેસ છે, તો નિયમિત આવીને આ 7 દિવસ સુધી આ વલ્લભના ગુણગાન સાંભળીશું તો ચોક્કસ માનજો કે એક એક કરીને બધા રોગો આપણને છોડીને જવા લાગશે. અને જ્યારે શુદ્ધ થઈશું, પરિશુદ્ધ થઈશું, ત્યારે તો પ્રભુને યોગ્ય થયા કહેવાઈશું. તો આ વલ્લભ સાખીના માધ્યમથી આપણે આ 6 દોષોને દૂર કરવાના છે. તો પહેલાં આ 5 સાખીઓનું ગાન આપણે એક સાથે કરીશું, તમે પણ ગાન કરજો, અને પછી એક એક સાખીનું દર્શન કરીશું. પણ જુઓ, આ સાખી શબ્દનો જ્યારે વાત હરિરાય મહાપ્રભુજી કરે છે ને, તો સાખી જેમ કબીરના દોહા ઇત્યાદિ હોય છે ને, એમ આ એક ગાનનો પ્રકાર પણ છે સાખી. બીજું કહ્યું
કે સાખીની આગળ આપણે બે શબ્દ લગાવી દઈએ તો શું અર્થ થાય? બે સાખી. બે સાખી કોને કહેવાય? જે ચાલી શકતો નથી અને ચાલવા માટે જે ઘોડીનો સહારો લે ને એને કહેવાય બે સાખી. તો ભક્તિના માર્ગમાં જે લોકો ચાલી શકતા નથી એને દોડતા કરવા માટે આપેલી આ ઘોડી એટલે વલ્લભ સાખી છે. સાખી કોને કહેવાય? સાખીનો એક મતલબ થાય સાકી, અને સાકી એટલે જે નશો કરાવે ને એને કહેવાય સાકી. કારણ કે એવી કેટલીક સાખીઓ છે કે જેમાં હરિરાય મહાપ્રભુજી સ્વયં વ્યસન દશાની અંદર ગાન કરે છે, અને જ્યારે એમના એ વ્યસનનો અનુભવ જીવને થાય ત્યારે એ સાકીનો ભાવ આવી જાય. એક ભાવ સાખી એટલે કે સખી પણ થાય. કહીરાય મહાપ્રભુજીએ શ્રી મહાપ્રભુજીના વિયોગની વાત એક સખી રૂપે આ સાખીની અંદર યોજિત કરી છે. તો એમ આ વલ્લભ સાખીના અનેક અર્થો કરવામાં આવ્યા છે, પણ આ સાખીની અંદર પ્રવેશ આપણે કરીએ. બધાની પાસે પુસ્તકો છે તો પહેલા પાંચ સાખીનું ગાન આપણે બધા એક સાથે કરીશું અને પછી એનું દર્શન કરીશું બધા એક સાથે. વલ્લભ પદ બંધુ સદા સરસ હોત સબ ગ્યા. એક સાથે બોલા. બંધુ સદા સરસ હોત સબ ગ્યા. રસિક રટત આનંદ સો રસી કરટત આનંદ સો કરત સુધા રસ પાન શ્રી વલ્લભ કરત સુધા રસ પાન. જય હો. કછુ જાન્યો નહીં બિના શ્રી વલ્લભ. એક સાથે બધાનો અવાજ. કછુ જાન્યો નહીં બિના શ્રી વલ્લભ. એ કર ગઈ કે છાડે નહીં કે છાડે નહીં. જિનકી એસી ટેક શ્રી વલ્લભ જિનકી એસી ટેક. જય હો. વલ્લભ વલ્લભ રટત હો જહાં દેખો તહાએ. વલ્લભ વલ્લભ રટત હો જહાં દેખો તહાએ. ઇન્હી છાડ ઔર હી ભજે છાડ ઓ ભજે. જર જાઓ વહ દેહ શ્રી વલ્લભ જર જાઓ વહ દેહ. સબ સંસાર. એક સાથે બધાનો અવાજ. દેવ આરાધ કે ભૂલ્યો સબ સંસાર. વલ્લભ નામ
नौका बिना वल्लभ नाम नौका बिना को कहो उतरो पार श्री वल्लभ को कहो उतरो पार जय हो प्रभु क्यों बिसारिए जाति कृपा अपार ऐसे प्रभु क्यों बिसारिए जाति कृपा अपार पल पल में रटते रहो पल पल में रटते रहो श्री वल्लभ नाम उच्चार श्री वल्लभ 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 वल्लभ नाम उच्चार प्रथम साकी ना अंदर श्री हिराय महाप्रभु जी श्री वल्लभ ना चरणारविंद मा वंदन करे छे अने वंदन करीने कही रहा छे कि श्री वल्लभ पद वंदो सदा शा माटे सरस होत सब ज्ञान रसिक रटत आनंद सो करत सुधारस पान श्री वल्लभ करत सुधारस पान श्री हिराय महाप्रभु जी कहे छे कि हूँ श्री वल्लभ ना चरणारविंद मा सदा वंदन करवा मांगू छु आपने लागे कि वंदन क्यारे होए सन्मुख होइए त्यारे के दूर होइए त्यारे क्यारे था प्रत्यक्ष मा होइए त्यारे के परोक्ष मा होइए त्यारे जरा बोलो तो खरा प्रत्यक्षमा होइए त्यारे वंदन थाय परोक्षमा स्मरण थाय पण अहीं हरिराय महाप्रभु जी कहे छे के वल्लभ पद वंदो सदा एवुं शुं करूं के मारा वंदन श्री वल्लभना चरणारविंद मां सदा थता रहे जरे सामे होउ त्यारे पण अने सामे न होउ त्यारे पण जरे प्रत्यक्षमा होउ त्यारे पण अने परोक्षमा होउ त्यारे पण तो आपणने लागे के सामे होय तो वंदन थाय पण सामे न होय तो एवुं शुं करीए के वंदन कर्या कहेवाय तरे शहिराय महाप्रभु जी आज्ञा करे छे के वल्लभ ने वंदन करवा क्यारे कहेवाय के जेम वल्लभ ने तो आपणे मानीए छे पण वल्लभ नू पण मानीए ने तो साचा अर्थमां सदा माटे वंदन कर्या एम कहेवाय जो આપણે શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ મનાવીએ શ્રી મહાપ્રભુજીના ખૂબ ગુણગાન ગાઈએ શ્રી મહાપ્રભુજીને ખૂબ ઉત્સવ મનાવીએ પણ શ્રી વલ્લભે જે આજ્ઞા કરી હોય એ આજ્ઞાનું પાલન જો ન કરીએ તો આપણા કરેલા ઉત્સવ શ્રી વલ્લભને ગમે ખરા ફરી એકવાર બીજી રીતે તમને સમજાવો તો જેમ તમે ઘરમાં તમારા પિતાનું રોજ ચરણોમાં પૂજન કરી દંડવત કરી વંદન કરી અને પછી બહાર જતા હો તમારે ક્યાંય જવું હોય તો તમે એમને વંદન કર્યા વિના ક્યાંય જતા નથી એટલું પૂજન કરો છો વંદન કરો છો પણ તમારા પિતા જે પણ તમને કહે એમનું કહેલું માનતા નથી તો તમારું કરેલું પૂજન શું એમને સુખ આપશે હા કે ના તો પાડો સાચું સુખ એમને ક્યારે મળશે કે ભલે કદાચ એટલું પૂજન કરતા ન હોય પણ એમના આજ્ઞાના એમને આ વચનને એમના શબ્દોનું પાલન કરતા હોઈએ તો એમને વધારે સુખ મળે કે ન મળે તો એમ કહેવાય કે વલ્લભના ચરણોમાં આપણા વંદન સદા માટેના વંદન ક્યારે કહેવાય કે જ્યારે વલ્લભને તો માનીએ છે પણ જોડે જોડે વલ્લભનું પણ માનીએ જો વલ્લભ ને માનવું અને બીજું છે વલ્લભ
નું માનવું. અને જ્યારે વલ્લભ નું માનીએ છે ત્યારે સાચા અર્થમાં કદાચ આપણે પાસે હોઈએ કે ન હોઈએ, જોડે હોઈએ કે ન હોઈએ, આપણા વંદન સદા માટે એમને થઈ રહ્યા છે. અને એટલે તો કહેવાય ને કે જીવનમાં બે વસ્તુ હોય છે, એક છે ગુરુ અને બીજા છે ગુરુ આજ્ઞા. કેટલી વસ્તુ થઈ. અને આ ભક્તિના માર્ગમાં જ્યારે જ્યારે પણ આપણે આગળ જઈએ છીએ ને તો આપણને આગળ લઈ જવાવાળા આ તત્વો પણ બે છે. કયા કયા? એક તો ગુરુ અને બીજું ગુરુ આજ્ઞા યા ગુરુ વચન. આ બંને વસ્તુ જ્યારે સ્થિર થાય ને ત્યારે આપણી ગતિ આગળ થાય. જો ઘણીવાર મારા પ્રવચનમાં એક એક્ઝામ્પલ કહેતો હોઉં છું કે જ્યારે સિઝન બદલાતી ને ત્યારે એક ગામમાં માનસરોવરના હંસો ઉડતા ઉડતા આવતા અને આવીને એ તળાવમાં રહેતા. એ તળાવમાં રહેતા અને જ્યારે સિઝન બદલાય ત્યારે એ પાછા ચાલ્યા જાય પોતાના ગામ માનસરોવરમાં. હવે દર વર્ષે એ લોકો ત્યાં આવે અને એ તળાવની અંદર એક કાચબો રહેતો અને આટલા સમયથી માનસરોના હંસો આવતા તો એની સાથે ચર્ચા કરતા કરતા વાતો કરતા કરતા એ કાચબાએ મિત્રતા બાંધી લીધી. અને જ્યારે મિત્રતા બાંધી લીધી એ કાચબો એમને પૂછતો, તમે ક્યાંથી આવો છો? એને કહ્યું માનસરોવરથી. બોલે ક્યાં આવ્યું? બોલે તો બહુ દૂર આવ્યું. બોલે ત્યાં શું છે? બોલે ચારો તરફ બરફના પર્વતો છે, ત્યાં એવી સુંદર ઠંડક થાય છે અને એવા સુંદર ત્યાં પર્વતો, એવી સુંદર પ્રકૃતિ છે. અને વર્ણન સાંભળી સાંભળી પેલા કાચબાને લાગે કે અરે જુઓ તો ખરા, કેવું સુંદર વર્ણન માનસરોવરનું કરી રહ્યો છે. અરે અમારા ભાગ્યમાં ક્યાં માનસરોવર? અમે તો જન્મ્યા આ તળાવની અંદર અને મરી પણ આ તળાવની અંદર જઈશું, પણ ક્યારેક પ્રભુ કૃપા કરે અને એવી કોઈક લીલા થાય તો મારે પણ એ માનસરોવર જીવનમાં જોવું જરૂર છે. એ વર્ષે હંસો ચાલ્યા ગયા અને જ્યારે બીજા વર્ષે પણ હંસ આવ્યા, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના જોડે રહ્યા અને જ્યારે જવાની આજ્ઞા લેવા આવ્યા ત્યારે મિત્ર થયેલા કાચબાએ પોતાના મનની વાત એમને કરી. બોલે શું? બોલે તમે લોકો માનસરોવરથી આવો છો અને દર વર્ષે જે ભૂમિમાંથી તમે આવ્યા છો એનું વર્ણન મારી આગળ કરો છો. અને વર્ણન સાંભળતા સાંભળતા મારી પણ ઈચ્છા થઈ છે કે એકવાર હું પણ તમારી સાથે એ માનસરોવરમાં આવું. મારે પણ એ માનસરોવર જોવું છે, તેની પ્રકૃતિ જોવી છે, કારણ કે મેં તો આ તળાવ સિવાય બીજું કાંઈ જોયું નથી. તળાવમાં જીવીએ ને તળાવમાં મેં તો મરી જઈએ. પણ જો જીવનમાં કોઈ સદસંતની સંગતિ થઈ ગઈ છે તો આ સંસારના તળાવમાંથી અમારી ગતિ પણ ત્યાં સુધી થઈ જાય. અને તમારા જેવા હંસ સાથે, પરમહંસ સાથે સંગતિ થઈ છે તો એવો કોઈ ઉપાય બતાવો કે અમે પણ આ તળાવમાંથી નીકળીને માનસરોવરમાં આવીએ. પેલા બંને હંસો વિચાર કરવા લાગ્યા કે આ કાચબો ચાલતો ચાલતો ત્યાંથી અહીંયા આવે છે તો કલાકો વીતી જાય છે, હવે અહીંયાથી માનસરોવર કયા જન્મે પહોંચશે? પણ આની સાથે મિત્રતા કરી છે અને આને વચન આપ્યું છે કે એકવાર આપણા લોકમાં આને લઈ જઈશું, આપણી ભૂમિ આને બતાવીશું, પણ કેમ કરીને લઈ જઈએ? તો બંને હંસે એક યુક્તિ કરી, કાચબા પાસે આવ્યા અને કહું, જો તારે અમારા ધામમાં આવું છે કે જ્યાં સુંદર સરોવર છે, જ્યાં સુંદર પર્વતો છે, બોલે આવું છે, પણ હું કેમ કરીને આવું? ત્યારે હંસે કહ્યું, મારી પાસે એક યુક્તિ છે. બોલે શું? જો અમે બંને હંસે ને આ લાકડી લઈને આવ્યા છે અને તારે શું કરવાનું? વચ્ચેથી આ લાકડી પકડી લેવાની અને અમે બંને હંસ પોતાની ચાંચમાં લાકડી પકડીને ઉડતા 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 તને માનસરોવર લઈ જઈશું. પણ જોજે, એક વાત ધ્યાનમાં રાખજે કે નીચે ઘણા બધા સુંદર સ્થાનો આવશે, પણ પ્રલોભનમાં આવીને નીચે જોવાનો પ્રયત્ન કરતો અને આ લાકડી મોડામાંથી છોડવાનો પ્રયત્ન કરતો, જો લાકડી છૂટી તો તું હા. પણ પેલા કાચબાએ કહ્યું કે જો નીચે સુંદર સ્થાન આવ્યા અને મને જાણવાનું મન થયું કે નીચે શું આવી રહ્યું છે ને ક્યાંથી જઈ રહ્યા છે, તો મને ખબર કેવી રીતે પડે? તો હંસે કહ્યું, જો તને જાણવાનું મન થાય ને તો થોડીક લાકડી ખેંચજે, એટલે અમે સમજી જઈશું અને લાકડી અમે અમારી ચાંચમાંથી ઉપર ગળામાં લઈ લઈશું અને ઉડતા ઉડતા તને વર્ણન કરીશું કે નીચે શું આવી રહ્યું છે. બોલે ઠીક છે. અને ઉડતા ઉડતા બંને હંસોએ લાકડી પકડી લીધી, વચ્ચેથી પેલો કાચબો પકડે અને બંને હંસ ઉડતા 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 જઈ રહ્યા છે. અને ત્યાં એક સુંદર ગામ આવ્યું, સુંદર હવા આવવા લાગી. ત્યારે પૂછ્યું કે નીચે કયું ગામ આવે છે? ત્યારે પેલા હંસે લાકડી ખભે લીધી અને કહ્યું કે નીચે દાહોદ આવ્યું છે.
ફરી ઉડતા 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 આગળ ગયા અને ત્યાં બહુ ગરમી લાગવા લાગી. કાચબાએ પાછી લાકડી ખેંચી. હંસ સમજી ગયા કે જાણવા માંગે છે. એમણે લાકડી ખભા ઉપર લીધી અને કહ્યું કે જો આપણે હવે રણપ્રદેશમાંથી ઉડી રહ્યા છીએ, સર્વત્ર રેતના ઢગલાઓ છે અને એટલી ગરમી છે. ફરી આગળ ગયા, ઠંડક આવવા લાગી ત્યારે ફરી લાકડી ખેંચી. હંસ કહે, જો હવે જંગલમાંથી આપણે ઉડી રહ્યા છીએ, સર્વત્ર લીલા છલ જમ જંગલ છે, એવા સુંદર પુષ્પો, એવા સુંદર ફળ ઉગેલા છે. અને પેલા કાચબાને એટલું મન થાય કે એકવાર જોઈ લો. પણ બંને હંસે ના પાડી હતી કે ગમે તેટલું મન થાય પણ નીચે જોવાનું, બોલવાનું સંયમ રાખીને બેઠો હતો. પાછા હંસ ઉડતા ઉડતા ગયા અને ત્યાં ઠંડક ધીમે ધીમે થવા લાગી. ને જ્યાં ઠંડક થવા લાગી અને એને લાગ્યું કે જરૂર આપણે આસપાસ ક્યાંક બરફના પર્વતો લાગે છે, ફરી લાકડી ખેંચી. પેલા બંને હંસે ખભે લાકડી લીધી અને કહ્યું, જો હવે માનસરોવર પાસે આવી રહ્યું છે. ચારો તરફ બરફથી પથરાયેલી ચાદરો આમ કોઈ ઢાંકી દીધી હોય એવી રીતે સફેદ સફેદ પર્વતો આવી રહ્યા છે. સર્વત્ર સુંદર સુંદર ઝીલ ઝરણાઓ દેખાઈ રહ્યા છે અને એવા સુંદર સુંદર પર્વતોની ઉપરથી આપણે ઉડીએ છે. ને જ્યાં આ વર્ણન સાંભળ્યું અને પેલા કાચબાનું ધૈર્ય ખૂટ્યું. અરે હું તો કયા જન્મે એકવાર જીવનમાં તળાવમાંથી બહાર નીકળ્યો, મને શું ખબર બરફ કેવી હોય, મને શું ખબર પર્વતો કેવા હોય, અરે એકવાર નીચે જોઈ લઉં. પેલા હંસ ના પાડતા રહ્યા. પણ જ્યાં કાચબાએ નીચે જોવાનો પ્રયત્ન કર્યો, લાકડી છૂટી અને સીધો આવીને પડ્યો નીચે. તો કહેવાય છે આ બે હંસો કોણ છે, એક તો ગુરુ અને બીજું ગુરુના વચન. અને વચ્ચે લટકેલો કાચબો કોણ છે, બોલે આપણે જીવ. અને સંસારના સરોવરમાં જ્યાં આનંદ લેતા હતા ને ત્યાં ગુરુ આપણી પાસે આવ્યા અને ગુરુએ પોતાના વચન કયા અને આવીને જે ધામમાંથી પોતે આવ્યા હતા એ ધામની લીલાના વર્ણન આપણી આગળ જ્યારે કર્યા, એટલે આપણા મનમાં પણ મનોરથ જાગ્યો કે ક્યારેક આપણે પણ જ્યાંથી મારા ગુરુ આવ્યા છે, જે લીલાનું વર્ણન એ કરે છે, એ લીલાનું દર્શન આપણે પણ કરીશું. અને આપણા મનમાં મનોરથ જાગ્યો અને ત્યારે ગુરુ કે હું તને લઈ તો જાઉં પણ આ લાકડી છોડતો. અને આ લાકડી શું છે, ગુરુ અને ગુરુના વચન ઉપરના વિશ્વાસની. જો આ લાકડી પકડીને રાખીશ તો પહોંચીશ, પણ આપણે લાકડી પકડી તો ખરા, ગુરુનું ગુરુને માન્યા તો ખરા, પણ ગુરુનું માન્યો બહુ સરસ. અને જેમ પેલો કાચબો પડ્યો એમ આપણે કેટલા કેટલા યુગોથી પડતા આવ્યા છે, અને એટલા માટે હિરાય મહાપ્રભુજી કહે છે કે શ્રી વલ્લભ પદ વંદું સદા, સરસ હોત જબ જ્ઞાન. અને કહેવાય કે વલ્લભના પદમાં વંદન કરવું એટલે શું, આપણે આપણા માટે નક્કી કર્યું હોય કંઈક અને ગુરુએ આપણા માટે નક્કી કર્યું હોય કંઈક, પણ ગુરુની વાણી ઉપર ભરોસો કરી જ્યારે એના બતાવેલા રસ્તા ઉપર ચાલવા લાગીએ તો માનો નિત્ય આપણું શ્રી ગુરુને વંદન થઈ રહ્યું છે, નિત્ય ગુરુને વંદન થઈ રહ્યા છે. અને એટલે કરું કે નિત્ય વંદન ગુરુને કરવું એટલે શું, બોલે ગુરુની આજ્ઞામાં રહેવું, એનું નામ ગુરુને નિત્ય વંદન કરવા. અને એટલે કહ્યું કે શ્રી વલ્લભ પદ વંદો સદા, સરસ હોત સબ જ્ઞાન. અને વલ્લભના ચરણોમાં વંદન કરીએ તો આ વંદન શું છે, આ જ એકમાત્ર એવું સાધન છે. કારણ કે વંદન ક્યારે કરાય, જ્યારે આપણી અસમર્થતાનું જ્ઞાન અને એની સમર્થતાનું જ્ઞાન જ્યારે થાય ને ત્યારે વ્યક્તિ વંદન કરે છે. જ્યાં સુધી પોતાને સમર્થ માનીએ છે ત્યાં સુધી વ્યક્તિ ઝૂકતો નથી, પણ જ્યારે પોતાની અસમર્થતા અને એની સમર્થતા સમજાઈ જાય ત્યારે વંદન થાય. અને એટલે કહ્યું કે શ્રી વલ્લભ પદ વંદું સદા, સરસ હોત સબ જ્ઞાન. અને એના ચરણોમાં વંદન કરીને આ જીવનું જ્ઞાન પણ સરસ થાય છે. અને જો આપણે એમને એમ પ્રભુની પાસે જવા જઈએ તો આપણી આવડત કેટલી અને આપણી ગતિ કેટલી. હું ઘણીવાર મારા પ્રવચનમાં વિનોદમાં ઘણીવાર પૂછતો હોઉં કે જેમ એક કીડી હોય, એ કીડીને અહીંયાથી તમારા મેઇન માર્કેટમાં જવું હોય તો કેટલો ટાઈમ લાગે. હા, અહીંયાથી ઝાલોદ જવું હોય તો કેટલો ટાઈમ લાગે, કેટલો
અહીંયાથી અમદાવાદ જવું હોય તો કેટલા કેટલા વર્ષ? 5 વર્ષ. હવે એ કીડીને જો અહીંયાથી અમદાવાદ જતા એ 5 વર્ષ લાગે, હવે એ જ કીડીને અહીંયાથી અમેરિકા જવું હોય તો? બધા હાથ આમ આમ થઈ રહ્યા છે, કારણ કે જે કીડીને અહીંયાથી અમદાવાદ જવું હોય તો એ બધા કે 5 વર્ષ લાગે, હવે એ કીડીને અહીંયાથી અમેરિકા જવું હોય તો કલ્પના કરી ન શકાય. પણ યદી કોઈ વ્યક્તિ અહીંયાથી અમેરિકા જતું હોય અને એ કીડી એના પગ ઉપર ચડી જાય તો 12 થી 15 કલાકમાં એ અમેરિકા પહોંચી ન જાય? હા, એમ આપણું સામર્થ્ય નથી કે પ્રભુ પાસે આપણે જઈ શકીએ, પણ શ્રી વલ્લભના દ્રઢ કરીને ચરણારવિંદને પકડી લઈએ તો આપણી ગતિ પણ ઠાકોરજી સુધી સહજ રીતે પહોંચી જાય. આપણું સામર્થ્ય નથી કે આપણે આપણા બલબૂતા પર ત્યાં જઈ શકીએ, પણ જે ત્યાં જાય છે, જેની ગતિ ત્યાં છે, જેની અવસ્થા ત્યાં છે, એ સમર્થના ચરણોને આપણે પકડી લઈએ તો સહજ રીતે આપણી ગતિ પણ ત્યાં થઈ જાય. અને એટલા માટે શ્રી રાય મહાપ્રભુજી કહે છે કે શ્રી વલ્લભ પદ વંદુ સદા સરસ હોત સબ જ્ઞાન. અને સરસ જ્ઞાન કોને કહેવાય? જો જીવનમાં જે થઈ રહ્યું છે તો મનને અનુકૂળ થાય છે તો ગમે છે, અને મનને અનુકૂળ થતું નથી તો ગમતું. બોલો તો ખરા. મનને અનુકૂળ થાય તો આપણને ગમે, અને મનને અનુકૂળ ન લાગે તો ગમતું નથી. તો હમણાં આપણે જે પણ જીવનમાં ઘટે છે ને, આપણે જોઈએ છે કે આ મને ગમે અને આ મને ન ગમે, પણ જ્યારે વલ્લભના ચરણોમાં વિનંતી કરીએ અને એવું સરસ જ્ઞાન થાય, અને સરસ જ્ઞાન કોને કહેવાય? કે જીવનમાં જે થઈ રહ્યું છે એમાં આપણને પ્રભુની લીલા દેખાવા લાગે, જે થઈ રહ્યું છે એમાં પ્રભુની કૃપા દેખાવા લાગે, ત્યારે માનવું કે આ સરસ જ્ઞાનની અનુભૂતિ શ્રી વલ્લભ આપણને કરાવી રહ્યા છે. અને માટે કહ્યું, રસિક રટત આનંદ સો કરત સુધારસ પાન. અને માટે શ્રી રાય મહાપ્રભુજી કહે છે કે એટલા માટે તો આ રસિક એટલે કે શ્રી રાય મહાપ્રભુજી સદા શ્રી વલ્લભના નામનું રટન કરે છે, કારણ કે આપણા સામર્થ્ય પ્રભુ નહીં, જ્યારે પણ પ્રભુ મળશે તો એમની કૃપાથી મળશે, અને એમની કૃપાનો અનુભવ થશે તો શ્રી વલ્લભ જરા પણ દૂર નથી. અને જો વંદન જ્યારે કરીએ તો વંદન કરીએ તો કૃપા કરીને શ્રી વલ્લભ આપણને પ્રભુની લીલામાં મેળવી દે. અને હું ઘણીવાર મારા પ્રવચનમાં કહું છું કે એક હોય છે મળવું અને એક હોય છે મળવું. કેટલી વસ્તુ છે, કેટલા શબ્દો મેં કીધા, કયા કયા? મળવું અને મળવું, બંનેમાં શું ભેદ? બંને એક જ કે અલગ અલગ? જ્યારે પ્રભુના દર્શન કરવા માટે આપણે જઈએ છે તો પ્રભુને મળવા જઈએ છે કે પ્રભુમાં મળવા? જ્યારે દર્શન કરવા જાઓ છો તો મળવા જાઓ છો પ્રભુને કે મળવા? હા, જરા મોટેથી બોલો, સંભળાય? મળવા. મળી જઈએ તો પાછા અવાય? મળીને પાછા અવાય, મળીને ન અવાય. તો આપણે જઈએ છે તો મળવા કે મળવા? જઈએ છે મળવા, પણ મળીને પાછા આવીએ છે કે નહીં? મળ્યા એ મુલાકાત, અને મળ્યા એટલે એમના સ્વરૂપમાં ભળ્યા. જઈએ છે મળવા માટે, પણ મળીને પાછા આવી જઈએ છે. અને જ્યાં સુધી મળીએ નહીં ત્યાં સુધી જીવનમાં મધુરતા પણ, જેમ તમને કોઈ એક ગ્લાસ દૂધનો આપે બરાબર, અને એમાં સાકરનો એક ગાંગડો નાખે અને નાખતાની સાથે કહે કે તમે પી જાઓ, અને પીશો તો એ દૂધ કેવું લાગશે? હા, કહેવા માટે કહેશે કે સાકરનો ગાંગડો તો નાખ્યો છે અંદર, તો પણ મોડું કેમ લાગ્યું? હા, સાકરનો ગાંગડો નાખ્યો છે અને છતાં તમે દૂધ પીધું, અને છતાં તમને મોડું કેમ લાગ્યું? કારણ કે સાકરનો ગાંગડો દૂધમાં ખાલી મળ્યો છે, હજી મળ્યો. મળીએ તો મધુરતા ન મળે, જ્યારે મળીએ ત્યારે મધુરતા મળે. અને એટલા માટે જ્યારે પ્રભુના સાનિધ્યમાં આપણે જઈએ છે તો મળવા જવું જોઈએ કે મળવા?
પણ આપણે મળીને પાછા આવીએ છીએ, મળતા નથી એટલે જીવનમાં મધુરતાનો અનુભવ થતો નથી. પણ જ્યારે શ્રી વલ્લભ કૃપા કરે અને વલ્લભ કૃપા કરે એમના ચરણોમાં વંદન કરીએ તો વંદન દ્વારા આપ એમના સ્વરૂપમાં આપણને મેળવે છે. અને એટલે કહ્યું કરત સુધા રસપાન. પ્રથમ સાકીનું સંક્ષિપ્તમાં દર્શન કરીને આપણે બધા બીજા સાકીની અંદર પ્રવેશ કરીએ, જેની અંદર હિરાય મહાપ્રભુજી પોતાના ભાવને વ્યક્ત કરતા કહે છે. અને જુઓ અહીંયા બેસેલા બધાની પાસે પુસ્તક છે ને, પહેલી વાર હું ગાય છે ને બીજી વાર બધાએ ગાવું પડશે, બરાબર? જય હો. और कछु जानो नहीं बिना श्री वल्लभ एक साथ और कछु जानो नहीं बिना श्री वल्लभ एक कर गही के छाड़े नहीं कहीं के छाड़े नहीं जिनकी ऐसी टेक श्री वल्लभ जिनकी ऐसी टेक. जय हो. अबे एक कड़ी हूं कहीं से एक कड़ी तमें और कछु जानो नहीं आगर बिना श्री वल्लभ बताओ ना जो फिर एक बार और कछु जानो नहीं आवाज आवाज ना बोले कोई ना आवाज आवाज फिर एक बार पहले आ साइड ना लोगों बचे आ साइड ना हूँ एक लाइन गाइस एक लाइन तमें और कछु जानो नहीं आ साइड तुमने आवाज आवे छे अर्धा हा पड़े अर्धा ना पड़े फिर एक बार और कछु जानो नहीं आ साइड और कछु जानो नहीं आगर कर गही के छाड़े नहीं कर गही के छाड़े नहीं आगर टेक श्री वल्लभ जिनकी ऐसी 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 टेक. बीजी साखी नी अंदर શ્રી હિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે ને કહી રહ્યા છે કે ઓર કછુ જાણ્યો નહીં બિના શ્રી વલ્લભ એક કર ગહી કે છાણે નહીં જિનકી એસી ટેક. શ્રી હિરાયજી કહે છે કે એક વલ્લભને જાણ્યા પછી મેં કોઈને જાણ્યા જ નથી, યા કહેવા માંગે છે કે એક વલ્લભને જાણી લીધા પછી બીજા કોઈને જાણવાની મનમાં ઈચ્છા જ રહી નથી. કારણ કે કેવા વલ્લભ કર ગહી કે છાડે નહીં, કારણ કે મારા વલ્લભનો સ્વભાવ એવો છે કે એક વાર જ્યારે એ જીવનો હાથ પકડે છે અને પછી કંઈ પણ કેમ ના થઈ જાય, એકવાર પોતાના જીવનો હાથ પકડ્યા પછી એ હાથ ક્યારેય પણ છોડતા નથી. અને એવા વલ્લભને જાણ્યા પછી બીજા કોને જાણવાનો પ્રયત્ન હું કરું, એકવાર વલ્લભને ઓળખ્યા પછી બીજા કોને જાણવાનો પ્રયત્ન હું કરું. અને એટલે હિરાય મહાપ્રભુજી કહે કે ઓર કછુ જાણ્યો નહીં
વિનાશી વલ્લભ એક. ને જ્યારે જ્યારે પણ આ મુદ્દો હું ચર્ચા કરતો હોઉં છું ને, તો એક વસ્તુ જરૂર ચર્ચા કરું છું, કારણ કે હરિયાજી કહે છે કે ઓર કછું જાણ્યો નહીં, તો હું હંમેશા કહેતો હોઉં છું કે એક હોય છે વલ્લભને માનવું અને એક હોય છે વલ્લભને જાણવું, બંનેમાં ઉત્તમ પક્ષ કયો? ચલો હું તમને પૂછું, ચલો તમે પ્રભુને માનો છો કે જાણો છો? જરા મોટેથી બોલો, સમજમાં આવે. માનો છો તો પ્રભુને માનવા જોઈએ કે જાણવા જોઈએ? હા, જાણવા. પણ માનો છો તમે, બરાબર? આપણે પ્રભુને માનીએ છીએ, પણ જોઈએ કેવા? જાણવા. બોલે કેમ? જ્યારે જ્યારે પણ તમે એમ કહો છો કે અમે માનીએ છીએ, એનો મતલબ એમ કે પ્રભુ હજી આપણી માન્યતામાં છે, આપણી બિલીવ્સમાં છે. ક્યાંક સાંભળ્યું, કોઈના મુખે એનો પ્રસંગ સાંભળ્યો, ક્યાંક વાંચ્યું, અને બીજાના અનુભવથી જ્યારે આપણને ભરોસો થાય ને, ત્યાં સુધી આપણે માન્યા કહેવાય. પણ જ્યારે આપણને પોતાને અનુભવ થાય ત્યારે જાણ્યા કહેવાય. અને જ્યારે આપણે પોતે અનુભવ કરીએ પછી આપણને કોઈની તર્ક વિતર્ક કે કોઈના રેફરન્સની જરૂર ન પડે. પણ જ્યાં સુધી બીજાના આધારે આપણને ભાવ જાગ્યો છે ને, ત્યાં સુધી આપણે માનીએ છીએ, કારણ કે પ્રભુ આપણી માન્યતામાં છે. અને જુઓ, જ્યારે પ્રભુને જ્યાં સુધી તમે માનો છો ને, ત્યાં સુધી તમારી માન્યતામાં પ્રભુ છે, તમારા બિલીવ્સમાં છે. અને કહેવાય ને કે આપણી માન્યતા હોય ને, એને કોઈ પણ વ્યક્તિ એક સ્ટ્રોંગ લોજિક આપીને એક ક્ષણમાં બદલી શકે. સાચી કે ખોટી વસ્તુ? તમારી માન્યતા કંઈક હોય, તમારી ધારણા કંઈક હોય, તમારું કંઈક આપણે કહીને બિલીવ હોય, એ બિલીવ્સને કોઈ પણ એક સ્ટ્રોંગ લોજિક આપીને એક ઘડીમાં બદલી શકે કે ન બદલી શકે? પહેલાં બધા માનતા હતા કે પૃથ્વી ચોરસ હતી, પણ પછી ખબર પડી કે ના, ગોળ છે, તો બધાનું માનતા બદલાય કે ન બદલાય? તો જે વસ્તુ આપણે બીજાના આધારે સમજતા હોઈએ ને, એ ક્ષણે ક્ષણે માન્યતા બદલાય. પણ તમે પોતે પ્રભુનો અનુભવ કરેલો હોય તો કોઈ કેટલું પણ તમને કહે, તમારી શ્રદ્ધામાં કે તમારા વિશ્વાસમાં જરાય આંચ આવે? હા, કારણ કે પહેલા તમે માનતા હતા, પણ હવે તમે જાણો છો. ને જ્યારે એને જાણો છો તો પછી તમને બીજા કોઈના રેફરન્સની કે બીજા કોઈની વાતોની ફરક પડતો નથી, કારણ કે તમે પોતે અનુભૂતિ કરેલી છે. અને જાણવું કોને કહેવાય? જો હું ઘણી વાર કહેતો હોઉં કે જાણવાના પ્રકાર પણ અલગ અલગ હોય છે. જેમ તમને કહું કે કોઈ વિમાનમાંથી અહીંયા જતું હોય, બરાબર, અને પાયલોટ એનાઉન્સ કરે કે નીચે દાહોદ આવે છે, અને એ વિમાનમાંથી બારીમાંથી નીચે જુએ તો એને આખું દાહોદ દેખાય કે ન દેખાય? હા પાડી કે ના પાડી? હા ના. યદી વિમાનમાંથી પાયલોટ એનાઉન્સ કરે કે નીચે દાહોદ આવી રહ્યું છે, અને બારીમાંથી આપણે નીચે જોઈએ તો દાહોદ એને જોયું કહેવાય કે ન કહેવાય? હા ને. બસ બીજું, કોઈ ટ્રેનમાં જતું હોય અને દાહોદ સ્ટેશન ઉપર ટ્રેન ઊભી રહી અને વ્યક્તિ નીચે સ્ટેશન પર ઉતર્યો, ત્યાં ખાધું પીધું, પાછો ટ્રેનમાં બેઠો અને પોતાના ગામ ગયો, ત્યાં જઈને કહ્યો કે હું પણ દાહોદ જોઈને આવ્યો, તો એણે પણ દાહોદ જોયું કહેવાય કે નહીં કહેવાય? હવે ચલો, અહીંયાથી કોઈ મધ્યપ્રદેશ કે ક્યાંક જઈ રહ્યું છે કારમાં, અને એની કાર પણ દાહોદના અંદરથી પસાર થઈ કેટલી વાર ટ્રાફિકમાં ફસાયો, કેટલીક વાર આ કર્યું, અને એ પણ દાહોદને ક્રોસ કરીને ગયો, અને એણે પણ કહ્યું કે હું પણ દાહોદ જોઈને આવ્યો, તો એણે પણ જોયું કહેવાય કે ન કહેવાય? પણ એક વ્યક્તિ અહીંયા દાહોદમાં આવીને રહ્યો, અહીંના ઉત્સવો જોયા, અહીંના તહેવારો જોયા, અહીંના લોકોને મળ્યો, અહીંના લોકોથી એની મિત્રતા બની, અને અહીંયા એક વર્ષ રહીને ગયો, અને પછી જઈને કહે કે મેં પણ દાહોદ જોયું, તો વિમાનવાળાએ પણ જોયું, ટ્રેનવાળાએ પણ જોયું, કારવાળાએ પણ જોયું, અને અહીંયા રહેવાવાળાએ પણ જોયું, તો આ ચારે જોયું કહેવાય, પણ ચારેમાં ઉત્તમ પક્ષ કોનો કહેવાય? વિમાનવાળો, ટ્રેનવાળો, કારવાળો, કે અહીંયા આવીને રહ્યો એ? હા, તો આ ચારે પ્રકારના લોકો કહે છે કે અમે દાહોદ જોયું છે, પણ ચારેના જોવામાં ફરક પડે કે ના પડે? તો આપણે પણ જ્યારે એમ કહીએ છીએ કે અમે પણ પ્રભુને જાણ્યા, અમે પણ પ્રભુને જોયા, પણ આ ચારેમાંથી આપણી અવસ્થા કઈ છે? પેલી વિમાનવાળી, ટ્રેનવાળી, કારવાળી, કે પેલો રહ્યો એની?
હા ક્યારેક પૂનમે પૂનમે જઈને દર્શન કરી આવે ને એ કયા પેલા વિમાનવાળા પછી ક્યારેક ઉત્સવ હોય તો જઈને પ્રસાદની કણિકા લઈ આવે એ કયા પેલા ટ્રેનવાળા પછી ક્યારેક ક્યારેક કોઈ ખેંચીને લઈ આવે ચાલ વનોડ છે દર્શન કરવા ચાલ અને કોઈ ખેંચીને લઈ આવ્યો અને આવ્યો એ પેલા કયા કારવાળા પણ જે નિયમિત દર્શન પણ કરે છે નિયમિત સત્સંગ પણ કરે છે દરેક ઉત્સવોની અંદર પણ ભાગ લે છે તો સાચા અર્થમાં પ્રભુને જાણે આ ચારેમાંથી કોણે કહેવાય આ ચોથા કોણે એને જાણે કહેવાય કે ન કહેવાય તો આપણે પણ જ્યારે કહીએ છીએ કે ઓર કછું જાણ્યો નહીં તો પ્રભુને જાણીએ છીએ તો ખરા પણ જાણ્યા ક્યારે કહેવાય જો હું ઘણી વાર કહેતો છું વિનોદમાં બે કે ત્રણ વર્ષ પહેલા જ ત્યાં મુંબઈ એરપોર્ટ પર હું હતો અને એક બેન ભાગતા ભાગતા મારી પાસે આવ્યા અને મને કહે કે જે જે આપે મને ઓળખી મેં યાદ કરવાનો પ્રયત્ન કર્યો કે આપણે ક્યાં મળ્યા હતા બોલે ના આપે મને ઓળખી કે નહીં આ બતાવો મેં કહું કે ક્યાં મુંબઈમાં મળ્યા મુંબઈના તમે છો બોલે ના મેં કહું દિલ્હી ના છો બોલે ના મેં કહું કલકત્તા ના છો બોલે ના આપ મને બતાવો આપે મને ઓળખી કે નહીં મેં કહું બેન મારા ફ્લાઇટનો ટાઈમ થઈ રહ્યો છે એનાઉન્સમેન્ટ થઈ ગયું છે પણ પહેલાં કે ના પહેલાં આપ બતાવો આપે મને ઓળખી કે નહીં હવે એટલા બધા કોન્ફિડન્સથી બોલતા હતા એટલે મને પણ લાગ્યું ક્યાંક તો મળ્યા હશે આટલું કોન્ફિડન્સથી વાત કરે છે મેં કીધું ક્યાં મળ્યા તમે અમદાવાદ આવ્યા હતા બોલે ના મેં તો મુંબઈ ક્યાંક પ્રોગ્રામમાં મળ્યા હતા બોલે ના આપ મને બતાવો કે આપે મને ઓળખી કે ના ઓળખી યાદ કરી કરીને થાક્યો મને ચહેરો ક્યાંયથી ઓળખી તો ન લાગ્યો અને મેં કીધું કે હવે મારી ફ્લાઇટ મિસ થઈ જશે મને જવા દો તો પણ મને કહે કે મને ઓળખી કે ન ઓળખી મેં કીધું ખરેખર ન ઓળખ્યા તમે બતાવો મને ક્યાં મળ્યા હતા બોલે કે આપણે મને ન ઓળખી મેં ના ઓળખી કેમ આપણે ક્યાં મળ્યા છીએ તો કે મળ્યા નથી કઈ રીતે ઓળખું કે હું તો ઘરમાં આપની સીડી રોજ જોઉં છું મેં કીધું સીડી જો છો તો હું તમને દેખાવ તમે મને ન દેખાવ મને કે એવું હોય મેં તો કે હા એવું હોય પણ જ્યારે પછી હું ફ્લાઇટમાં બેઠો ને એટલે મારું ચિંતન ચાલવા લાગ્યું મને એમ લાગ્યું કે એ ખાલી સીડી જુએ એને એમ લાગે કે એ જુએ છે તો હું પણ ઓળખવા લાગ્યો તો આપણે પણ રોજ પ્રભુના દર્શન કરવા માટે જઈએ રોજ સત્સંગ કરવા માટે જઈએ રોજ પ્રભુના સ્વરૂપની પાસે આવીને ઊભા રહીએ તો શું એમ માની શકાય કે એ પણ આપણને ઓળખવા લાગ્યા હશે એ આપણને ઓળખા ક્યારે કહેવાય જ્યાં સુધી માનીએ છીએ ત્યાં સુધી પહેચાન થઈ નથી પણ જ્યારે જાણવા લાગ્યા ત્યારે કહેવાય કે હવે આ પહેચાન આપણી થઈ છે અને એટલા માટે શ્રી રાય મહાપ્રભુજી કહે છે કે ઓર કછું જાણ્યો નહીં બિના શ્રી વલ્લભ એક કર ગહી કે છાડે નહીં જિંદગી એસી ટેક અને શ્રી વલ્લભને જાણ્યા પછી બીજું કંઈ જાણવાની જરૂર પણ રહેતી નથી શ્રી વલ્લભને જાણ્યા છે તો કેવી રીતે જાણ્યા છે કે જેમ પેલો હંસ હોય ને એને પાણી અને દૂધ મિક્સ કરીને આપો તો એમાંથી દૂધ લઈ લેશે અને જલ છોડી દેશે તો જેવી વિવેક એની અંદર મારું કોણ અને પારકા કોણનું છે એવી રીતે આ જગતમાં મેં પણ શ્રી વલ્લભને એવી રીતે જાણ્યા છે કે મારું કોઈ છે તો એકમાત્ર મારા શ્રી વલ્લભ છે જાણ્યા છે કેવી રીતે જેવી રીતે પેલા ચાતકે સ્વાતિ જલબિંદુને જાણ્યું છે જે રીતે ચાતકની ટેક છે કે તરસ્યો મરી જાય પણ પીએ તો માત્ર સ્વાતિ જલબિંદુ પીએ કારણ કે એની પ્રીત એની સાથે છે તો હિરાજી કહે છે કે મેં પણ મારા વલ્લભને એવી રીતે જાણ્યા છે જેમ એ ચાતકને સ્વાતિ જલબિંદુ સિવાય બીજું કંઈ સુહાતું નથી એમ મને પણ મારા શ્રી વલ્લભ સિવાય આ મનને આ આત્માને બીજું કંઈ સુહાતું નથી અને માટે કહ્યું કે ઓર કછું જાણ્યો નહીં બિના શ્રી વલ્લભ એક અને કેવા વલ્લભ બોલે કર ગ્રહી કે છાડે નહીં જિંદગી એસી ટેક કારણ કે મારા વલ્લભની એવી ટેક છે કે એકવાર જે જીવને શરણે લે છે એકવાર જે જીવનો આપ હાથ પકડે છે એ જીવને ક્યારે પણ દૂર નથી કરતા અને જુઓ ઘણીવાર આપણને પણ લાગે કે ગુરુએ આપણને કદાચ થોડા દૂર કરી દીધા કદાચ ગુરુએ થોડા દૂર મોકલી દીધા તો જુઓ એકવાર શ્રી વલ્લભ જ્યારે આપણને શરણે લે ને તો શરણે લીધા પછી આપણને ક્યારે દૂર કરતા નથી તો બોલે ક્યારેક દૂર કર્યા હોય એવું લાગે તો એ શું છે તો જો જે પતંગ ચઢાવતા હોય ને એને ખબર હોય કે જ્યારે ઢીલ આપો તો પતંગ ક્યાં જાય હા અહીંયા ચઢાવશો કે નહીં પતંગ
જ્યારે ઢીલ આપો છો તો પતંગ દૂર જાય કે પાસે આવે? ને જ્યારે ઢીલ આપી તો પતંગ દૂર ગયો, પતંગ દૂર ગયો, પણ શું એની સાથે પતંગ ચઢાવવા વાળાનો સંબંધ તૂટી ગયો છે? દોર તો એના હાથમાં છે. ક્યારેક ઢીલ આપે તો દૂર ગયો એમ લાગે, પણ એ જાણે છે કે ક્યારેક ખેંચીને એને પાસે પણ બોલાવી લેવો. એમ વલ્લભ પણ ઘણીવાર જ્યારે આપણને લાગે કે આપણે દૂર થઈ ગયા છીએ, આપણને દૂર કર્યા છે, તો માનો ગુરુ ક્યારે પણ દૂર ન કરે. જ્યારે દૂર ગયા છીએ એમ અનુભવ થાય ત્યારે માનું આ ખાલી દોરની ઢીલ આપી છે. આ ઢીલ આપી છે પણ દોર કાપી નથી. જ્યારે સમય આવશે તો જે ઢીલ આપતા જાણે છે એ દોરને ખેંચતા પણ જાણે છે, અને ક્યારે ખેંચીને આપણને પાસે બોલાવી લેશે આપણને ખબર પણ નહીં પડે. કારણ કે આપણો સ્વભાવ એવો છે કે કર ગહી કે છાંડે નહીં જિંદગી એસી ટેક. એક વાર પકડ્યા પછી ક્યારે પણ વલ્લભ પોતાના જીવને ઢીલ નથી છોડતા, નથી દૂધ નથી કરતા. અને એટલે પ્રસંગ પેલું ના આવે કે જ્યારે એક ગુરુ એના નાનકડા શિષ્યની સાથે ચાલતા ચાલતા જતા હતા, અને એક પુલ તૂટેલો હતો, અને જ્યાં તૂટેલો પુલ હતો ને તો નાનકડા શિષ્યએ કહ્યું ગુરુજીને, ગુરુજી એવું કરો આપ મારો હાથ પકડી લો. ગુરુને હસવું આવી ગયું, તું આટલો નાનો અને તારે મારો હાથ કરવાનો હોય કે મને કહેજે કે મારો હાથ પકડી લો. ત્યારે શિષ્ય એક જ વસ્તુ કહી, ગુરુજી અમે તો જીવ છીએ અને એટલા માટે મેં કહ્યું કે આપ મારો હાથ પકડો. અમે તો જીવ છીએ, હાથ પકડવામાં જેટલી ઉતાવળ કરીએ હાથ છોડાવવામાં એટલી જ ઉતાવળ કરી લેતા હોઈએ છે, પણ આપ તો ગુરુ છો અને એટલે મેં આપને કહ્યું કે આપ મારો હાથ પકડો. એટલા માટે કારણ કે આપનો સ્વભાવ હું જાણું છું, એકવાર આપ આ જીવનો હાથ પકડશો તો ગમે તેવા પણ સંકટ આવશે આપ એનો હાથ નહીં છોડો. એટલા માટે અમે તો જીવ છીએ, આગળ આવીને હાથ પકડી પણ લઈએ અને સમયથી પહેલા હાથ છોડાવી પણ દઈએ, પણ આપ તો ગુરુ છો ને જ્યારે આપ કોઈનો હાથ પકડો છો તો એવી રીતે પકડો છો ગમે તેવા સંકટ આવે, ગમે તેવી કસોટી આવે તો આપ એનો હાથ છોડતા નથી. અને માટે કહ્યું કર ગ્રહી કે છાંડે નહીં જિંદગી એસી ટેક. અને એવી ટેક શ્રી વલ્લભની છે કે એકવાર જીવ શરણમાં આવી જાય, એકવાર જીવ શરણે આવે તો એને ક્યારે પણ પોતાનાથી દૂર નથી કરતા, એવી ટેક જેણે લીધી છે એવા વલ્લભને અહીંયા મન કરીને આગળ ત્રીજી સાખીનું દર્શન આપણે કરીએ, જેની અંદર શ્રી રાય મહાપ્રભુજી એ જ વસ્તુને આગળ વધારતા કહી રહ્યા છે. વલ્લભ વલ્લભ રટત હો જહાં દેખો તહાં એ, વલ્લભ વલ્લભ ગાઈએ રટત હો જહાં દેખો તહાં એ, ઇન્હી છાંડે ઔર હી ભજે, ચર જાઓ વહ દેહ શ્રી વલ્લભ, ચર જાઓ વહ દે વલ્લભ વલ્લભ રટત હો આગળ ફરી એકવાર, વલ્લભ વલ્લભ રટત હો આગળ, ઇન્હી છાણ ઔર હી ભજે, ચર જાઓ વહ દેહ શ્રી વલ્લભ, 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 ચર જાઓ
ઓછી સાખીનું ગાન કરતા કરતા શહેરાય મહાપ્રભુ જીનો વિયોગ, એમનો વિપ્રયોગ અહીંયા એ અવસ્થા સુધી પહોંચ્યો કે એવી દશા હરિરાયજીની થઈ ગઈ કે વલ્લભ વલ્લભ રટત હો જહાં દેખો તહાં એ, ઓર ઇનહી છાંડ ઓર રહી ભજે તો જર જાઓ યહ દે. શ્રીરાય મહાપ્રભુજી કહે છે કે વલ્લભ વલ્લભનું રટન કરતા કરતા એ અવસ્થા ચિત્તની થઈ ગઈ છે કે જ્યાં જો ત્યાં મારા વલ્લભ સામે ઊભા હોય એવા દર્શન મને થાય છે. યાની જગતની કોઈ પણ વસ્તુ જો એની અંદર મને મારા પ્રિયના દર્શન થાય છે. જેમ પેલા કલાપીના શબ્દો યાદ કરીએ કે જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, જ્યાં જ્યાં ગુલો જ્યાં જ્યાં ચમન ત્યાં ત્યાં નિશાની આપની. અને એમ પ્રેમની એ અવસ્થાનો અનુભવ હરિરાય મહાપ્રભુજી કરે છે કે જ્યાં પણ દ્રષ્ટિ કરે અને સામે શ્રી વલ્લભ ઠાડા હોય એવા દર્શન થાય. યા પછી હરિરાયજીના મુખથી શ્રી વલ્લભ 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 વલ્લભનું રટન સાંભળતા સાંભળતા શ્રી વલ્લભને એટલો બધો પ્રેમ હરિરાયજી ઉપર આવી ગયો છે કે જ્યાં હરિરાયજી દ્રષ્ટિ કરે છે અને ત્યાં સામા શ્રી વલ્લભ આવીને ઠાડા થઈ જાય છે. એ અવસ્થાનો અનુભવ શ્રી હરિરાયજી કરી રહ્યા છે. વલ્લભની એવી ટેક છે કે એકવાર જે જીવને શરણે લે છે, એકવાર જે જીવનો આ હાથ પકડે છે, એ જીવને ક્યારે પણ દૂર નથી કરતા. ને જુઓ, ઘણીવાર આપણને પણ લાગે કે ગુરુએ આપણને કદાચ થોડા દૂર કરી દીધા, કદાચ ગુરુએ થોડા દૂર મોકલી દીધા. તો જુઓ, એકવાર શ્રી વલ્લભ જ્યારે આપણને શરણે લે ને, તો શરણે લીધા પછી આપણને ક્યારે દૂર કરતા નથી. તો બોલે ક્યારેક દૂર કર્યા હોય એવું લાગે તો એ શું છે? તો જુઓ, જે પતંગ ચઢાવતા હોય ને એને ખબર હોય કે જ્યારે ઢીલ આપો તો પતંગ ક્યાં જાય? હા, અહીંયા ચઢાવો છો કે નહીં પતંગ? જ્યારે ઢીલ આપો છો તો પતંગ દૂર જાય કે પાસે આવે? ને જ્યારે ઢીલ આપી તો પતંગ દૂર ગયો. પતંગ દૂર ગયો પણ શું એની સાથે પતંગ ચઢાવવાવાળાનો સંબંધ તૂટી ગયો છે? દોર તો એના હાથમાં છે. ક્યારેક ઢીલ આપે તો દૂર ગયો એમ લાગે, પણ એ જાણે છે કે ક્યારેક ખેંચીને એને પાસે પણ બોલાવી લેવો. એમ વલ્લભ પણ ઘણીવાર જ્યારે આપણને લાગે કે આપણે દૂર થઈ ગયા છીએ, આપણને દૂર કર્યા છે, તો માનો ગુરુ ક્યારે પણ દૂર ન કરે. જ્યારે દૂર ગયા છીએ એમ અનુભવ થાય ત્યારે માનું આ ખાલી દોરની ઢીલ આપી છે. આ ઢીલ આપી છે પણ દોર કાપી નથી. જ્યારે સમય આવશે તો જે ઢીલ આપતા જાણે છે એ દોરને ખેંચતા પણ જાણે છે, અને ક્યારે ખેંચીને આપણને પાસે બોલાવી લેશે આપણને ખબર પણ નહીં પડે. કારણ કે આપનો સ્વભાવ એવો છે કે કર ગહી કે છાંડે નહીં જિંદગી એસી ટેક. એકવાર પકડ્યા પછી ક્યારે પણ વલ્લભ પોતાના જીવને ઢીલ છોડતા નથી, દૂધ નથી કરતા. અને એટલે પ્રસંગ પેલું ના આવે કે જ્યારે એક ગુરુ એના નાનકડા શિષ્યની સાથે ચાલતા ચાલતા જતા હતા અને એક પુલ તૂટેલો હતો, અને જ્યાં તૂટેલો પુલ હતો ને, તો નાનકડા શિષ્યએ કહ્યું ગુરુજીને, ગુરુજી એવું કરો આપ મારો હાથ પકડી લો. ગુરુને હસવું આવી ગયું, તું આટલો નાનો અને તારે મારો હાથ પક
કરવાનો હોય કે મને કહે છે કે મારો હાથ પકડી લો, ત્યારે શિષ્ય એક જ વસ્તુ કહી, ગુરુજી અમે તો જીવ છીએ અને એટલા માટે મેં કહ્યું કે આપ મારો હાથ પકડો, અમે તો જીવ છીએ, હાથ પકડવામાં જેટલી ઉતાવળ કરીએ હાથ છોડાવવામાં પણ એટલી જ ઉતાવળ કરી લેતા હોઈએ છીએ, પણ આપ તો ગુરુ છો અને એટલે મેં આપને કહ્યું કે આપ મારો હાથ પકડો, એટલા માટે કારણ કે આપનો સ્વભાવ હું જાણું છું, એકવાર આપ આ જીવનો હાથ પકડશો તો ગમે તેવા પણ સંકટ આવશે આપ એનો હાથ નહીં છોડો, એટલા માટે અમે તો જીવ છીએ, આગળ આવીને હાથ પકડી પણ લઈએ અને સમયથી પહેલા હાથ છોડાવી પણ દઈએ, પણ આપ તો ગુરુ છો ને જ્યારે આપ કોઈનો હાથ પકડો છો તો એવી રીતે પકડો છો ગમે તેવા સંકટ આવે ગમે તેવી કસોટી આવે તો આપ એનો હાથ છોડતા નથી, અને માટે કહ્યું કર ગ્રહી કે છાડે નહીં જિંદગી એસી ટેક, અને એવી ટેક શ્રી વલ્લભની છે કે એકવાર જીવ શરણમાં આવી જાય, એકવાર જીવ શરણે આવે તો એને ક્યારે પણ પોતાનાથી દૂર નથી કરતા, એવી ટેક જેણે લીધી છે એવા વલ્લભને અહીંયા મન કરીને આગળ ત્રીજી સાખીનું દર્શન આપણે કરીએ, જેની અંદર શ્રી રાય મહાપ્રભુજી એ જ વસ્તુને આગળ વધારતા કહી રહ્યા છે. જય હો. વલ્લભ વલ્લભ રટત હો જહાં દેખો તહાં એ, વલ્લભ વલ્લભ ગાઈએ રટત હો જહાં દેખો તહાં એ, ઇન્હી છાડે ઔર હી ભજે ચર જાઓ વહ દેહ શ્રી વલ્લભ, ચર જાઓ વહ દેહ બધા એક સાથે, વલ્લભ વલ્લભ રટત હો આગળ ફરી વાર, વલ્લભ વલ્લભ રટત હો આગળ, ઇન્હી છાડે ઔર હી ભજે, ચર જાઓ વહ દેહ શ્રી વલ્લભ, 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 ચર જાઓ વહ દેહ. ત્રીજી સાખીનું ગાન કરતા કરતા શહેરાય મહાપ્રભુજીનો વિયોગ, એમનો વિપ્રયોગ અહીંયા એ અવસ્થા સુધી પહોંચ્યો કે એવી દશા હરિરાયજીની થઈ ગઈ કે વલ્લભ વલ્લભ રટત હો જહાં દેખો તહાં એ, ઓર ઇન્હી છાંડ ઓર રહી ભજે તો જર જાઓ યહ દે. શહેરાય મહાપ્રભુજી કહે છે કે વલ્લભ વલ્લભનું રટન કરતા કરતા એ અવસ્થા ચિત્તની થઈ ગઈ છે કે જ્યાં જો ત્યાં મારા વલ્લભ સામે ઊભા હોય એવા દર્શન મને થાય છે, યાની જગતની કોઈ પણ વસ્તુ જો એની અંદર મને મારા પ્રિયના દર્શન થાય છે. જેમ પેલા કલાપીના શબ્દો યાદ કરીએ કે જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, જ્યાં જ્યાં ગુલો જ્યાં જ્યાં ચમન ત્યાં ત્યાં નિશાની આપની, અને એમ પ્રેમની એ અવસ્થાનો અનુભવ હરિરાય મહાપ્રભુજી કરે છે કે જ્યાં પણ દ્રષ્ટિ કરે અને સામે શ્રી વલ્લભ ઠાડા હોય એવા દર્શન થાય, યા પછી હરિરાયજીના મુખથી શ્રી વલ્લભ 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 વલ્લભનું રોટન સાંભળતા સાંભળતા શ્રી વલ્લભને એટલો બધો પ્રેમ હરિરાયજી ઉપર આવી ગયો છે
કે જ્યાં હરિરાયજી દ્રષ્ટિ કરે છે અને ત્યાં સામશ્રી વલ્લભ આવીને ઠાડા થઈ જાય છે, એ અવસ્થાનો અનુભવ શ્રી રાયજી કરી રહ્યા છે કે શ્રી વલ્લભ વલ્લભ રટત હો જહા દેખો તહા. અને આ તો પ્રીતની નિશાની છે. જ્યારે કોઈનાથી જગતમાં પ્રીત બંધાય ને તો પ્રીતની નિશાની શું છે કે જ્યાં જ્યાં જુએ ત્યાં પોતાના પ્રિયને જુએ. અને એ જ અનુભૂતિ શ્રી હિરાય મહાપ્રભુજી કરી રહ્યા છે કે જેનું વર્ણન આપણા કીર્તનોમાં આવ્યું છે અને કહ્યું છે કે પ્રીત બંધી શ્રી વલ્લભ પદસો ઓર ના મન મેં આવે હો. એનું શ્રવણ કરીએ અને પછી આ સાકીનું એની સાથે દર્શન કરીએ. બંધી શ્રી વલ્લભ પદસો ઓર ન મન મેં આવે હો. કહેવાય છે કે જ્યારે એકવાર પ્રીત થાય અને બીજું હોય પ્રીત બંધાઈ જાય. જેમ થયેલી હોય તો પાછી વળે પણ બંધાયેલી હોય તો પાછી કેમ કરીને વળે. અને અહીંયા તો કહે છે કે પ્રીત બંધી શ્રી વલ્લભ પદસો. અને પ્રીત બંધાઈ ક્યારે કહેવાય? જ્યારે પ્રીત કોઈની સાથે થાય. એનું લક્ષણ શું? કોઈ બહુ સુંદર કહ્યું છે કે લોકો વ્યક્તિને જોઈને પ્રેમ કરે છે પણ અમે તો પ્રેમ કરીને તમને જોયા છે. એક હોય જોઈને પ્રેમ કરવું અને એક હોય પ્રેમ કરીને નિહાળવું. અને કહેવાય કે શ્રી હિરાયજી જ્યારે વલ્લભને નિહાળે છે તો નિહાળીને પ્રેમ નથી કરતા, પ્રેમ કરીને નિહાળે છે. અને જ્યારે પ્રેમ કરીને નિહાળે ત્યારે તો એમની પ્રીત એમના ચરણોમાં બંધાય છે. અને જ્યારે ચરણોમાં પ્રીત બંધાય પછી જ્યાં જાય એ બંધન આપણને છૂટવા ના દે, જ્યાં જાય એ બંધન આપણને આપણા પ્રિયને ભૂલવા ના દે. જ્યાં જાઓ ત્યાં એની પ્રીત જ એને પોતાની ઓર ખેંચે. અને એટલા માટે તો વર્ણન કરતા કહે જબતે અંગીકાર કિયો હે મેરો તબ તે ન અન્ય સુહાવે હો. પાય મહા પા
बंधी श्री वल्लभ पदसो और ना मन में आवे हो। अने प्रीत बंदी कोने कहवाए कहवाए ने एक बार पहला चातक के विचार करियो कि अमारा तो कुड़नी मर्यादा छे के तरस्या मरी जाइए पण पिए तो मात्र स्वाति जल बिंदु पिए एना सिवाय नो कोई जल ग्रहण न करिए। अमे तो आ परंपरा ने निभाई पण अमारा वंशजो पण निभावशे के केम एम विचार करी ए चातके पोताना बाळक ने पासे बोलाव्यू अने समझावता कहवा लाग्यू के जो बेटा आपणा कुळनी आ रीत छे के तरस्यो मरी जजे पण बेटा पीजे तो मात्र स्वाति जल बिंदु पीजे एना सिवाय बीजू कई जल दुनिया में न पीतो। ने त्यारे एना बाळके कह्यू पिताजी मने तो आजे खबर पड़ी के स्वाति जल बिंदु सिवाय बीजू जल पण दुनिया में होय छे। मैं तो जल तरीके जाण्यू तो मात्र एक ने जाण्यू अने ए छे स्वाति जल बिंदु तरीके। अने हिराय महाप्रभु जी पण कहे छे के श्री वल्लभ ने जोया श्री वल्लभ ने जाण्या पछी प्रीत एमना थी हटी ने बीजे जाए क्या। अने एक वार वल्लभे जारे आपणने अपनाया पछी आ मन ना हमारा कया मां रह्युं ना आ नेत्र अमारा कया मां रह्युं आ नेत्रो पण जोवा मांगे तो मात्र श्री वल्लभ ने आ नेत्र आ मन पण स्मरण करवा मांगे तो मात्र श्री वल्लभ नु। अने एटला माटे तो कह्युं झाके થઈ જાય એવી દશા થઈ જાય કે એક એક ક્ષણ એના વિના રહીએ તો પણ એમ લાગે કે જાણે એક એક યુગ વીતી ગયો છે। જ્યારે કુમનદાસજીને હજી તો એક ક્ષણ થઈ હતી અને એમણે ગાયું કિતે દિન વેજુ ગયે બિન દેખે અને એ અહેસાસ જ્યારે થાય કે જ્યારે પ્રેમ હોય અને હરિયાજી એ જ કહે છે કે જ્યારે પ્રીત શ્રી વલ્લભના ચરણોમાં થઈ છે તો એમના વિના એક એક શ્વાસ લઈએ તો પણ એમ લાગે છે કે જાણે અપરાધ કરી રહ્યા છે। એક એક શ્વાસ એમના વિના જાય ત્યારે જાણે મોટો અપરાધ કરી રહ્યા હોય એવું લાગે કે જે વલ્લભના વિના એક ક્ષણ પણ અમારી વીતે લાગે એક એક યુગ વીતી ગઈ। અને માટે વર્ણન કરતા કહે જીનકો કરો ભૂલ માના શંકા નિશ્ચય કરે वल्लभ पदसों और न मन में।
रसिक सदा फल रूप जान के ले उछंग हुलरावे हो प्रीत बंधी श्री प्रीत बंधी श्री वल्लभ पद सो ओरन मन में आवे प्रीत बंधी प्रीत बंधी श्री वल्लभ पदसों और न मन में आवे हों अने जे एज वस्तु शहराय महाप्रभु जी आ पदमा पण कही अने एज वस्तु शहराय महाप्रभु जी आ साखीनी अंदर कही रहा छे कि श्री वल्लभ वल्लभ रटत हों जहां देखो तहां ए और इन्ही छाड़ और रही भजे तो जर जाओ वह देह कहवाय के यदि आ देह छे एना माटे के एनी टहल करे आ देह छे धारण एटला माटे कर्युं छे के एनी टहल करी शकूं अने जो आ देह धारण कर्या पछी पण जो एनी टहल मां न रागे तो आ देह नो कोई अधिकार नथी एज घड़ी आ देह जरीने भस्म थई जाय के जो श्री वल्लभ सिवाय हूँ बीजा कोई ने जोऊं वल्लभ सिवाय कोई नी टहल करूँ ए दृढ़ता શહેરાય મહાપ્રભુ જે અહીંયા બતાવે છે અને કહેવાય છે કે વલ્લભ પણ એમને એમ ન મળે વલ્લભ કેમ કરીને મળે કેટલાક આચાર્ય બહુ સુંદર કહ્યું અને કહ્યું કે જો આ ચાર પાંચ સ્ટેજીસ બતાવું છું એમાં આપણે ખાલી જોઈ લેવાનું કે આપણે કઈ અવસ્થામાં અટવાયેલા છીએ સૌથી પહેલા શું કહ્યું સહારો શું કહ્યું અને સહારો કોને કહેવાય જેમ તમે નદીને ઓળંગવા માંગતા હો તરતા આવડતું ન હોય તો એક પારથી બીજે પાર જવા માટે તમે નૌકાનો ઉપયોગ કરો કે ન કરો શું કીધું હા કે ના બહુ સારું બહુ સમજદાર વૈષ્ણવો છે દાઉદમાં તો એમને ન જાય તો નૌકાનો ઉપયોગ કરો બરાબર હવે જે નૌકાથી તમે સામે પાર ઉતર્યા તમારું કામ થઈ ગયું પાર ઉતરી ગયા પછી એ નૌકાને તમે ભેગી લઈને આગળ જાઓ કે કામ પૂરું થઈ ગયું તો ત્યાં જ મૂકીને જાઓ હા ભેગી માથે લઈને જશો કે કામ પૂરું થઈ ગયું તમારું તો ત્યાં જ મૂકી દેશો હા તો કેટલાક વૈષ્ણવ પણ એવા હોય કે જ્યારે થોડી તકલીફ ચાલતી હોય થોડા પ્રોબ્લેમ ચાલતા હોય દુકાન બરાબર કામ ચાલતી ના હોય કોઈ બાળકોનું બરાબર ગોઠવાતું ન હોય ત્યારે તો રોજ દર્શન કરવા જાય રોજ માળા કરે રોજ પાઠ કરે પણ જેમ નદીમાંથી પાર ઉતર્યા અને બોટને પણ મૂકીને આપણે ચાલ્યા જઈએ એમ રોજ દર્શન કરવા જતા હતા રોજ પાઠ કરતા હતા રોજ માળા કરતા હતા પણ જ્યાં કામ થઈ ગયું માળા પણ જો દર્શન પણ તો એને શું કહેવાય સહારો ખાલી આપણે જેમ એક નૌકાનો સહારો લીધો છે એના માટે ખાલી પાર જવા માટે અને જ્યાં પાર ગયા નૌકાને છોડી દીધી તો કેટલાક લોકો અને કેટલીક વાર આપણે પ્રભુનો ઉપયોગ પણ આ સહારાની જેમ કરી લેતા હોઈએ છીએ બીજી અવસ્થા બતાવી આપણે ત્યાં પ્રપત્તિ અને પ્રપત્તિ એટલે શું કોઈ સમર્થનું શરણું લેવું જેમ તમે ક્યાંક સંકટમાં ગયા હો કે પ્રોબ્લમમાં પડ્યા હો તો તમને જે સામર્થવાન એ ટાઈમે દેખાતું હોય તમે એનો આધાર કે એની મદદ લેવા જાઓ છો કે નહીં હા કે ના તો પાડો કોઈ પણ મુશ્કેલમાં પડ્યા હો તો એ વસ્તુ જેના હાથમાં હોય એનાથી હેલ્પ લેવા જશો કે નહીં એને શું કહેવાય કે સમર્થવાનના શરણે ગયા પણ શરણ ક્યાં સુધી રહેશે કે જ્યાં સુધી તમારું કામ ન થાય તો કેટલીક વાર પ્રભુના શરણે પણ આપણે જઈએ છે પણ આપણી શરણાગતિ કેવી હોય છે કે જ્યાં સુધી આ સંકટ ટળ્યું નથી ત્યાં સુધીની અને જ્યારે વસ્તુ ટળી જાય તો આપણે પણ ત્યાંથી ટળી જઈએ છીએ તો આ બીજી અવસ્થા ત્રીજી અવસ્થા કહી કે આધીનતા શું કહ્યું આધીનતા એટલે કોઈને આધીન બની જવું પણ આધીન બની જવું સ્વેચ્છાએ એની અંદર પણ કંઈ કામના રહેલી હોય છે કે હું આધીન થઈને રહીશ તો મારા કાર્યો થતા રહેશે મારા બધા જીવનમાં કોઈ સમસ્યા નહીં આવે એ દોષ એમાં રહેલો છે પછી કયું અવલંબન શું કહ્યું
અવલંબન કોને કહેવાય? હું ઘણીવાર દ્રષ્ટાંત આપતો હોઉં છું કે જેમ હાથમાં પેલું ફ્રેક્ચર થઈ જાય અને હાથ સીધો રાખવાનો હોય તો હાથ સીધો રાખવા માટે ગળામાં પેલી કપડાની પટ્ટી બાંધે છે કે નહીં? એ દાહોદમાં બાંધે છે? હા કે ના? હા. હવે કપડાની પટ્ટી શેના માટે રાખવાની? કારણ કે હાથ સીધો રાખવાનો છે, કારણ કે આ મનુષ્ય જે કેવો છે એને સીધો રાખવો સૌથી અઘરો, એટલે આ પટ્ટી બાંધવી પડે કે હાથ સીધો રહે. અને હાથ સીધો રહે એના માટે આ કપડાની પટ્ટી બાંધી છે. અને જ્યારે જ્યારે પણ સ્નાન કરવા જઈએ અને કદાચ પેલી પટ્ટી કાઢીને રાખી હોય તો બરાબર સાચવી સાચવીને મૂકીએ છે કે નહીં એને? કારણ કે આ મળશે નહીં તો હાથ સીધો રહે એમ. બહુ સરસ. તો જ્યાં સુધી હાથનો દુખાવો મટ્યો નથી, આ ફ્રેક્ચર મટ્યો નથી, કપડાની પટ્ટીને સાચવી સાચવીને રાખીશું. અને જે દિવસે ડૉક્ટરે આપણને કહી દીધું કે હવે તમે જરાય બિલકુલ સ્વસ્થ છો, હવે આ પાટો બાંધવાની જરૂર નથી, તો સૌથી પહેલાં કપડાની પટ્ટીનું શું કરશો? કોઈ આમ કર્યું, કોઈ આમ કર્યું, કોઈ આમ કર્યું, કોઈ આમ ના કર્યું, ખિસ્સામાં રાખી. કામ પૂરું થઈ ગયું. જ્યાં સુધી અવલંબનની જરૂર હતી, જ્યાં સુધી સહારાની જરૂર હતી, ત્યાં સુધી સાચવી સાચવીને રાખ્યું. પણ જ્યારે કામ થયું ને જેમ કપડાની પટ્ટી પણ દૂર મૂકી દીધી, તો ઘણીવાર આપણો વ્યવહાર પણ એવો થઈ જાય છે કે નહીં? અને આગળ કહ્યું આશ્રય. આશ્રય એટલે શું? જેમ પૃથ્વીના આધાર વિના આપણે રહી ન શકીએ, અને એમ પ્રભુ જેનો આધાર બની જાય. અને પ્રભુના શરણે ગયા ક્યારે કહેવાય? પ્રભુનો આધાર લીધો ક્યારે કહેવાય? કે જ્યારે પ્રભુ હૃદયથી લગાવે ત્યારે જેટલા વાલા લાગે, ક્યારેક ધક્કો મારીને પાડી દે ત્યારે પણ એટલા જ વાલા લાગે, ક્યારેક હાથ પકડીને ઊભા કરે ત્યારે જેટલા વાલા લાગે, ક્યારેક હાથ છોડાવીને ચાલ્યા જાય ત્યારે પણ એટલા જ વાલા લાગે, તો પ્રભુનો આશ્રય કર્યો કહેવાય. જીવનની કોઈ પણ પરિસ્થિતિ આવે એના ઉપરથી આપણો ભાવ ડગે ના, ત્યારે માનવું કે આ સંપૂર્ણ આશ્રય આપણે કર્યો છે. અને આવો આશ્રય થાય તો પછી પ્રભુ કહે છે કે હું એના બધા કાર્ય સિદ્ધ કરું. પણ હજી આ અવસ્થાએ આપણે પહોંચ્યા છીએ ખરા? આ પાંચ અવસ્થાઓ કહી, તો આ પાંચથી પહેલાંની જ અવસ્થાઓમાં આપણે ક્યાંક ને ક્યાંક અટવાયેલા છીએ ને. અને એટલા માટે હિરાયજી કહે છે કે દેવી દેવ આરાધિકે ભૂલ્યો સબ સંસાર, શ્રી વલ્લભ નામ નૌકા બિના કો કહો ઉતર્યો પાર. કારણ કે આ જગતમાં આપણે બધાએ કંઈક પામવું છે, અને પામવું તો છે, પણ આ મનની વૃત્તિઓ છે ને આપણને દોડાવે છે કે ત્યાં જઈ આવો તો કંઈક થઈ જશે, ત્યાં જઈ આવો તો કંઈક થઈ જશે. અને દોડતા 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 આપણે થાકીએ, પછી વિચાર આવે કે જ્યાંના હતા ત્યાં તો રહી ન શક્યા, અને ભટકતા રહ્યા તો કોઈ ન ન થયા અને ક્યાંય ન થયા. અને ત્યારે એને સમજમાં આવશે કે હું ભાગતો રહીશ સંસારમાં, અને સંસારમાં જેટલો જેટલો દોડીશ એટલો એટલો ઉલઝીશ અને એટલો એટલો ફસાઈશ, પણ શ્રી વલ્લભ નામ નૌકા બિના કો કહો ઉતર્યો પાર. આ શ્રી વલ્લભનું નામ શું છે? બોલે એ નૌકા છે. અને વલ્લભનું નામ જ્યારે મુખમાં આવ્યું તો એ નૌકા જ્યારે ચાલતી હોય ત્યારે તમે નૌકામાં સૂતા હો કે તમે ખાતા હો પીતા હો કે તમે મને બેઠા હો કે કમને બેઠા હો, પણ એકવાર નૌકામાં બેઠા તો પાર ઉતરશો કે નહીં? હા, તો આ વલ્લભનું નામ શું છે? બોલે એ નૌકા છે. અને આ વલ્લભ નામની નૌકાનો સહારો જેને મળી ગયો તો પછી ભલે કોઈ પણ યત્ન આપણાથી થાય કે ન થાય, પણ વલ્લભના નામનો સહારો મળ્યો ને તો આપણે પાર ઉતરીશું. કારણ કે આ વલ્લભનું નામ શું છે? દયારામભાઈ કહે છે ને કે જગત જપે નૃપ નામ રહ્યો જશ સગડે ફેલી, પણ પટરાણીનું નામ લહે જે રહે રંગ મહેલી. દયારામભાઈ શું કહે છે કે જો રાજા બહુ પ્રસિદ્ધ હોય ને તો એનું નામ બધા જાણતા હોય, એના ગુણગાન બધા કરતા હોય, પણ રાણીના સ્વરૂપના વર્ણન બધા કરી શકે? કારણ કે તો પડદામાં રહેવાવાળા છે, તો ત્યાં સુધી બધાની પહોંચ ન હોય. તો કહે છે કે રાજાનું વર્ણન તો દુનિયા ગાઈ શકે, પણ રાણીનું વર્ણન તો એ જ ગાઈ શકે કે જેના ઉપર રાજાએ ભરોસો કરી, જેને પોતાના અંતઃપુરની અંદર આજ્ઞા આપી હોય, એ જ રાણીનું વર્ણન કરી શકે. તો એમ દયારામભાઈ કહે છે કે પ્રભુ તો રાજા છે,
અને રાજા બધાને દેખાય તો બધા એના ગુણગાન ગાઈ શકે, પણ શ્રી વલ્લભ તો સ્વામીની રૂપ હોવાને કારણે એ તો રાણી છે અને એના સ્વરૂપનું ગુણગાન એ જ ગાઈ શકે અને સાંભળી શકે કે જેના ઉપર પ્રભુએ ભરોસો કરી પોતાના અંતઃપુરની અંદર પ્રવેશ આપી દીધો હોય. તો આપણે અહીંયા બધા બેઠા છીએ એમને એમ નહીં કે આ તો પ્રભુએ ભરોસો કર્યો છે, અને ભરોસો કર્યો છે તો વલ્લભનું નામ છે ને એ આપણા પ્રભુની પણ પૂંજી છે. અને આ દુનિયાની અંદર આપણે આપણી પૂંજી દરેકને બતાવતા નથી. આ જગતની અંદર આપણે આપણી પૂંજી દરેકને બતાવીશું? કોઈ તમારા ઘરમાં મહેમાન આવ્યા હોય, તમે તરત કહો છો આવો બેસો, એવું કહો છો કે તરત એમ કહો છો પેલા અંદર આવો ને તિજોરી જોઈ લો, એવું કોઈને કહો છો? એટલે કે ના ના બહુ તરસ લાગી, તરસ વરસ બધું બધું પછી પહેલા આવીને તિજોરી જોઈ લો, એમ કોઈને કહો છો? તમારો કેટલો નિકટનો હોય પણ તમે જલ્દી તમારી તિજોરી તમારી સંપત્તિ બતાવો નહીં. જેના ઉપર ભરોસો હોય ને એને તમારી પૂંજી બતાવશો. તો કહેવાય આપણા શ્રી ગોર્ધનધણની પૂંજી શું છે? બોલ્યા વલ્લભનું નામ. અને તમારી આગળ આજે વલ્લભના નામની તિજોરી પ્રભુએ ખોલી છે એટલા માટે કે તમારી ઉપર એમણે ભરોસો કર્યો છે. કોઈ આપણને એમ કહે કે તને પ્રેમ કરું છું એ એટલી મોટી વાત નથી જેટલું કહી દે કે તારા ઉપર હું ભરોસો કરું છું. ઘણી વાર પ્રેમ કરવાની વાત કરતા હોઈએ આપણે, એની ઉપર પણ ભરોસો નથી કરતા. પણ જેના ઉપર ભરોસો કરી લીધો હોય ને એના સાથે પ્રેમ કર્યા વિના રહી શકતા નથી. અને એટલા માટે જ્યારે વલ્લભના ગુણગાન તમે સાંભળવા બેઠા છો તો માનજો પ્રભુ કહે છે તમારા ઉપર મેં ભરોસો કર્યો છે અને માટે મારો ખજાનો ખોલીને તમને બતાવી રહ્યો છું. આ વલ્લભનું નામ એ મારી પૂંજી છે. અને માટે કહ્યું કે વલ્લભ નામ નૌકા બિના કો કહો ઉતર્યો પાર. એ વાત અહીંયા ચતુર્થ સાખીમાં દર્શન કરી, આગળ પાંચમી સાખીનું દર્શન કરાવતા જય ऐसे प्रभु क्यों बिसारिए जाकी कृपा अपार. ऐसे प्रभु क्यों बिसारिए जाकी कृपा अपार. पल पल में रटते पल पल में रटते रहो श्री वल्लभ नाम उच्चार. श्री वल्लभ वल्लभ नाम उच्चार. देखो एक साथ बोलो ऐसे प्रभु क्यों बिसारिए. आगर जोड़ दिया जाओ जी बताओ पर एक बार. ऐसे प्रभु क्यों बिसारिए पल पल में रटते रहो पल पल में रटते रहो श्री मैं उच्चार. श्री वल्लभ वल्लभ नाम उच्चार. श्री वल्लभ वल्लभ नाम उच्चार. श्री वल्लभ વલ્લભ નામ ઉચ્ચાર. પાંચમા સાખીની અંદર હિરાય મહાપ્રભુજી કહી રહ્યા છે કે એસે પ્રભુ ક્યો બિસારીએ, એસે પ્રભુ ક્યો બિસારીએ, જાકી કૃપા અપાર ઓર પલ પલ મેં રટતે રહો શ્રી વલ્લભ નામ ઉચ્ચાર. શ્રી રાય મહાપ્રભુજી કહે છે કે એસે પ્રભુ ક્યો બિસારીએ, બોલે આવા પ્રભુને કોઈ કેમ કરીને ભૂલી શકે? અરે આવા પ્રભુને કેમ ભૂલી શકાય કે જેની કૃપા એટલી અપાર આપણા જીવની ઉપર હોય. શ્રી વલ્લભ જેવા જ્યારે ગુરુ આપણને મળ્યા
અને કેવા વલ્લભ કે જેની કૃપાનું મૂલ્યાંકન કરવા જઈએ તો આપણી અંદર એટલું સામર્થ્ય નથી કે એનું મૂલ્યાંકન કરી શકીએ, જેની કૃપા જીવની ઉપર અપાર છે. કારણ કે વલ્લભ જ્યારે કૃપા કરે તો કેટલી રીતે કૃપા કરે છે, આપણે ત્યાં શાસ્ત્રો કહે છે ને કે જ્યારે ગુરુની કૃપા થાય તો કેટલી રીતે થાય, બોલે શબ્દ દ્વારા, સ્પર્શ દ્વારા, સ્મરણ દ્વારા અને દ્રષ્ટિ દ્વારા. કેટલા રીતે પ્રકારની કૃપા થાય, કેટલા પ્રકાર, કયા કયા કયા? શબ્દ દ્વારા, સ્પર્શ દ્વારા, દ્રષ્ટિ દ્વારા અને સ્મરણ દ્વારા. બોલે જ્યારે જ્યારે પણ ગુરુની કૃપા થાય, શ્રી વલ્લભ જ્યારે કૃપા કરે તો આમાંના કોઈ પ્રકારે કૃપા કરે, સૌથી પહેલાં કહ્યું શબ્દ દ્વારા. શબ્દ દ્વારા એટલે જ્યારે વલ્લભના વચનને આપણે સાંભળીએ, શ્રી વલ્લભની વાણીને આપણે સાંભળીએ, તો વાણીના એક એક શબ્દ જે આવે છે તો કહેવાય શબ્દ તો પાત્ર છે, પણ એની અંદર જે ભરીને આપણા માટે મોકલ્યું છે ને એ મુખ્ય વસ્તુ છે. અને કહેવાય કે એ શબ્દોનો જ્યારે આત્મસાત આપણને થાય ત્યારે સાચા અર્થમાં જીવન બદલાયા વિના ન રહે. કહેવાય ને આપણી દશા કેવી છે, પેલો એક કૂવો હતો અને કૂવાની અંદર પેલો દેડકો હતો ને, અને બહાર કોઈ યાત્રી આવ્યો અને યાત્રીએ કહ્યું કે જો આ દેડકા, તે ક્યારે આખું આકાશ જોયું છે, કેટલું મોટો આકાશ હોય. આ પેલો વર્ષોથી પેલો દેડકો કૂવામાં રહેતો હતો, એણે કહ્યું આટલું મોટું હોય. બોલે ના ના, તને ખબર નથી, તું બહાર આવ તો તને બતાવું આકાશ કેટલું મોટું હોય. દેડકો ક્યારે, હું જન્મ્યો ત્યારથી આકાશને જોઉં છું, તું બતા કેટલું હોય. એને આ દિવાલથી લઈને સામેની દિવાલ ઉપર છલાંગ મારી અને કહ્યું આનાથી મોટું તો ક્યારે હોઈ ન શકે, કારણ કે હું જન્મ્યો ત્યારથી જોઉં છું કે આકાશ કેટલું છે, જેટલું કૂવાનું મુખ છે. અને કૂવાના મુખથી વધારે આકાશ એ દેડકો જોઈ શકશે ક્યારે પણ? ત્યારે બહાર રહેલો વ્યક્તિ કહે, જો તું જે કૂવામાં અંદર રહીને પેલા આકાશની ચર્ચા કરે છે, તું આકાશને માણી ત્યારે શકીશ કે એકવાર બહાર આવ, અને જ્યારે તું બહાર આવીશ ત્યારે તને ખબર પડશે કે આકાશ કેટલું અનંત છે. હમણાં જે કૂવાની અંદર તું બેસેલો છે ને, તે કૂવાના મુખથી વધીને આકાશની તું કલ્પના નહીં કરી શકે, પણ આકાશને માણવો છે, આકાશને જોવો છે તો તારે એક વાર તો કૂવામાંથી બહાર આવવું પડશે. બોલે બહાર કેવી રીતે આવે, તો પેલા બહારના યાત્રીએ એક દોરડું નાખ્યું અને કહ્યું કે એવું કર, આ દોરડું પકડી લે તો તું બહાર આવી જઈશ, અને બહાર આવી જઈશ તો ખુલ્લા આકાશનો આનંદ લઈ શકીશ. પણ દેડકો વિચાર કરે કે આ દોરડું પકડું કે ન પકડું, કદાચ દોરડું પકડી લીધું અને બહાર ગયો તો બહાર કદાચ આકાશ આટલું જ નીકળ્યું તો? પેલો કહે, જો મારે બહાર જવાનું છે, જલ્દી તારે બહાર આવો તો દોરડું પકડી લે, વરના હું જાઉં છું. પણ પેલો વિચાર કરતો રહ્યો, દોરડું પકડું કે ન પકડું, પકડું કે ન પકડું. અને એમાં પેલા મુસાફરને જવાનો સમય થયો, મુસાફર ચાલ્યો ગયો અને દેડકો એમને એમ રહ્યો. તો કહેવાય આ જ દિશા અને આ જ ગતિ આપણી છે. વર્ષોથી આપણા સંસારરૂપી કૂપની અંદર આપણે બેઠા છીએ. જ્યારે જ્યારે પણ કોઈ મોટો ઉત્સવ આવે, શ્રી મહાપ્રભુજી પધારે, ત્યારે માનવાનું કે એમની વાણી શું છે, એ આપણને દોરડું નાખ્યું છે. અને દોરડું નાખ્યું છે અને કહ્યું કે એકવાર ભરોસો કરીને આ દોરડું પકડી લે તો તું એક ખુલ્લા આકાશને જોઈ શકીશ, તારી સંકુચિત દુનિયાથી તું બહાર આવીશ, તારા બંધિયાળ જીવનમાંથી તું બહાર આવીશ, ત્યારે અનંત સાથે જોડાઈ શકીશ. પણ આપણે વિચાર કરતા રહીએ કે આ દોરડું પકડીએ તો ખરા, હજી તો ઘરના કામે કરવાના છે, બધા વ્યવહારે નિભાવવાના છે, તો દોરડું કેમ કરીને પકડીએ? અને બહાર રહેલા કહે કે જલ્દી દોરડું પકડ, વરના મારે જવાનો સમય થયો છે, તું ચૂકી જઈશ. અને એ નાખીને કહેતા રહે, પણ આપણે વિચાર ને વિચાર કરતા રહીએ. પણ એકવાર એના વચન ઉપર ભરોસો કરીને યદિ એની વાણી રૂપી દોરડાને પકડીએ તો બહાર આવીને આપણે પણ એ અનંતનો અનુભવ કરી શકીએ. પણ એટલી હિંમત આપણે જુટાવી શકતા નથી, માટે આપણી સંકુચિત દુનિયાની અંદર જ બંધાયેલા રહીએ છે. અને માટે કહ્યું કે ગુરુની કૃપા થાય છે, એક તો શબ્દ દ્વારા, બીજું કહ્યું સ્પર્શ દ્વારા, એનો હાથ માથે પડે, એના ચરણોનો સ્પર્શ આપણને થાય તો પણ આપણું જીવન બદલાય. ત્રીજું કહ્યું કે સ્મરણ દ્વારા આપણે ગુરુનું સ્મરણ કરીએ કે ગુરુ આપણું સ્મરણ કરે. ઘણીવાર આપણને ન લાગે, ઘણીવાર હું કહેતો હોઉં છું કે આપણે તો વલ્લભનું સ્મરણ કરીએ, આપણે તો આપણા ગુરુનું સ્મરણ કરીએ, પણ ઘણીવાર આપણને ન થાય કે આપણે તો 24 કલાક એમને યાદ કરીએ, પણ શું એમને પણ આપણી યાદ આવતી હશે?
આપણે તો વલ્લભના ગુણગાન ગાઈએ, પણ ક્યારેક વલ્લભને પણ એમના જીવની સુધિ આવતી હશે? આપણે તો ગુરુનું સ્મરણ કરીએ, પણ ગુરુને આપણી યાદ પણ આવે છે કે નહીં, ખબર કેવી રીતે પડે? હું કાયમ કહેતો હોઉં કે ગુરુને આપણી યાદ આવી એવું ત્યારે જ માનવું કે 24 કલાક લૌકિક કાર્યોમાં પરોવાયેલું આપણું મન, 24 કલાક લૌકિક કાર્ય કરવા માટે ટેવાયેલું એવું આપણું મન, અને એ મનની અંદર જ્યારે સત્સંગમાં જઈને બેસવાનું મન થાય ને, તો માનજો કે હું નથી આવ્યો, આ મારા ગુરુએ મને આજે યાદ કર્યો છે, મારા વલ્લભે મને યાદ કર્યો છે. એના સિવાય આ મનની અંદર આ અલૌકિક વિચાર આવી ન શકે. આ મનની અંદર જે લૌકિકમાં ટેવાયેલું છે, લૌકિકમાં પરોવાયેલું છે, એમાં કોઈ અલૌકિક ભાવ આવી ન શકે. જરૂર આજે મારા પ્રભુએ, મારા ગુરુએ મારું સ્મરણ કર્યું છે. અને સ્મરણ એ જ્યારે કરે છે ત્યારે જીવનની ગતિ આપણી અહીંયા બદલાય છે. અને માટે કહ્યું શબ્દ દ્વારા, સ્પર્શ દ્વારા, સ્મરણ દ્વારા અને દૃષ્ટિ દ્વારા પણ કૃપા. ઘણીવાર ગુરુની પાસે આપણે ગયા હોઈએ અને કદાચ એ ગુરુ વાત પણ ન કરે, કદાચ ગુરુ બોલે પણ ના, અને આપણને ઘણીવાર લાગે અમે ગયા આટલી દૂરથી અને બોલ્યા પણ નહીં. ત્યારે હું કહું, બોલ્યા નહીં પણ દૃષ્ટિ કરી કે ન કરી? બોલ્યા એ તો કરી હતી. અને કહેવાય જે વસ્તુ બોલીને ન આપી શકાય ને, એ કદાચ દૃષ્ટિથી આપી શકાય છે. અને કદાચ દ્રષ્ટિ પડી, સમજી લો એમાં પણ જીવનું કાર્ય થઈ ગયું. વિચાર કરો, શ્રી મહાપ્રભુજી ચાલતા ચાલતા પધારતા હતા અને મથુરાના બજારમાં જેટલા ભગવત સ્વરૂપો ત્યાં દુકાનોમાં હતા, અને જ્યારે વલ્લભની દ્રષ્ટિ પડી, દ્રષ્ટિ પડતા માત્ર બધા પુષ્ટ થઈ ગયા અને શ્રી વલ્લભની પાછળ પાછળ ભગવત સ્વરૂપો ચાલવા લાગ્યા. તો એમ આપણા ઉપર પણ જ્યારે દ્રષ્ટિ પડે છે તો અંદર કંઈક તો પરિવર્તન આવે છે, દ્રષ્ટિ દ્વારા, સ્મરણ દ્વારા. અને એટલા માટે કહ્યું કે એસે પ્રભુ ક્યો બિસારીએ જાકી કૃપા અપાર, ઓર પલ પલ મેં રટતે રહો શ્રી વલ્લભ નામ ઉચ્ચાર. અને પલ પલ મેં એટલે સુખમાં પણ દુઃખમાં પણ. જો આ નામ પ્રભુનું ક્યારે છૂટે છે? ઘણા કહે સુખમાં છૂટે, ઘણા કહે દુઃખમાં છૂટે, ઘણા કહે લાભમાં છૂટે, ઘણા કહે હાનિમાં છૂટે, ઘણા કહે માનમાં છૂટે, ઘણા કહે અપમાનમાં છૂટે, ઘણા કહે કે કંઈક ઈચ્છિત મળે એમાંય છૂટે. કેટલીક વાર ઈચ્છિત ન મળે એમાં પણ ભગવદ્ નામ છૂટતું હોય છે. તો કહેવાય પલ પલ મેં રટતે રહો એટલે સુખમાં પણ ન છૂટે અને દુઃખમાં પણ ન છૂટે, આનંદમાં પણ ન છૂટે અને શોકમાં પણ ન છૂટે, લાભમાં પણ ન છૂટે અને હાનિમાં પણ ન છૂટે. તો પલ પલમાં એ નામનું રટન આપણે કરી રહ્યા છીએ એમ કહી શકાય. માટે કહ્યું એસે પ્રભુ ક્યો બિસારીએ જાકી કૃપા અપાર, પલ પલ મેં રટતે રહો શ્રી વલ્લભ નામ ઉચ્ચાર. એ વાત અહીંયા 5મી સાખીની અંદર કરી, અને આગળ 6ઠી સાખીમાં હરિભાઈ મહાપ્રભુજી સુંદર દર્શન કરાવતા આપણને કહી રહ્યા છે. વલ્લભ નામ અગાધ હૈ જહાં તહાં તો મત બો, મત બો જબ હરિ જન ગ્રાહક મિલે, હરિ જન ગ્રાહક મિલે તો તા આગે તું ખોલ શ્રી વલ્લભ, તા આગે તું ખોલ. જય હો. વલ્લભ નામ અગાધ હૈ, આગળ બધાનો અવાજ આવો જોઈએ. વલ્લભ નામ અગાધ હૈ, આગળ એક વાર આ તરફ. વલ્લભ નામ અગાધ હૈ, વલ્લભ નામ અગાધ હૈ,
जब हरिजन ग्राहक मिले, छठी साकिनी अंदर हरिराय महाप्रभु जी श्री वल्लभना नामनो महिमा बतावता कही रहा छे कि श्री वल्लभ नाम अगाध है, जहां तहां मत बोल, जब हरिजन ग्राहक मिले तागे तू खो। શ્રીરાય મહાપ્રભુ જી આજ્ઞા કરે છે ને કહે છે કે આ વલ્લભ નું નામ કેવું છે? બોલે અગાધ। અગાધ એટલે જેમ એક અગાધ સમુંદર હોય, આપણને લાગે કે માપવા જઈએ તો ખરા કેટલું ઊંડું છે, ને જ્યારે છલાંગ લગાવીએ નીચે જતા જઈએ નીચે જતા જોઈએ પણ ક્યાંય તળિયું દેખાય નહીં, તો આપણે પાછા વળીએ કે આ તો અગાધ છે, આના અંતને આના છોરને કોઈ માપી ન શકે। અને શ્રી વલ્લભની અનંતતાને માપવું એવું જ લાગે જેમ પેલા મીઠાના ગાંગડાએ વિચાર કર્યો કે હું સમંદરમાં છલાંગ લગાવું અને જોઉં કે દરિયો કેટલો ઊંડો, અને દરિયાની ઊંડાઈ જોવા માટે પેલા મીઠાના ગાંગડાએ સાગરમાં છલાંગ લગાવી તો દીધી, જોવા માંગે છે દરિયો કેટલો ઊંડો, પણ જ્યાં જલમાં થોડોક ઊંડો ગયો એનું અસ્તિત્વ જલમાં ક્યાં ખોવાઈ ગયું એને ખબર પણ ન પડી। તો એમ શ્રી વલ્લભનું નામ પણ એવું અગાધ છે કે જેમ જેમ એ નામનું અનુસંધાન કરતા આપણે જઈએ આપણને લાગે એ તો અસીમ છે। કારણ કે શ્રી હિરાય મહાપ્રભુજી કરે છે કે આ વલ્લભનું નામ શું છે, તો હિરાયજી કહે કે સબન તે શ્રી વલ્લભ નામ ભલો, યાહી મેં ગોકુલ યાહી મેં વૃંદાવન યાહી મેં બજમંડલો। કે શ્રી વલ્લભનું નામ જ્યારે આપણે લઈએ તો આ નામ એવું અગાધ છે, યાહી મેં વૃંદાવન, જ્યારે એકવાર મુક્તિ વલ્લભનું નામ આવે માનવાનું આપણી વજની 84 કોષની લીલી પરિક્રમા થઈ ગઈ। જ્યારે વલ્લભનું નામ મુખમાં આવે સમજ લો શ્રી ગિરિરાજની પરિક્રમા થઈ ગઈ, જ્યારે એકવાર વલ્લભનું નામ મુખમાં આવે સમજી લો યમુનાજીના પાન થઈ ગયા। માટે કહું વલ્લભ નામ અગાધ હે જહા તહા મત બોલ, તો કહેવાય કે શ્રી વલ્લભનું નામ ક્યારે બોલવું અને ક્યારે ન બોલવું, કારણ કે આ નામ તો અગાધ છે અને ગમે ત્યાં પ્રગટ નહીં કરવું તો એને કેવી રીતે રાખવું, તો એ જ વસ્તુ શ્રી હિરાય મહાપ્રભુજી 41 પદમાં બહુ સુંદર કહે છે કે ભક્ત રાખત હિયે હાર કરકે। બોલે આ વલ્લભનું નામ અગાધ હોય અને જ્યાં ત્યાં પ્રગટ કરવા જેવું ન હોય તો આ વલ્લભના નામને આપણી પાસે કેવી રીતે રાખવું, કે જેવી રીતે એક સ્ત્રી એના ગળામાં હાર રાખે એવી રીતે, કેવી રીતે રાખવાનું, કે જેવી રીતે એક સ્ત્રી એના ગળામાં હાર રાખે એવી રીતે। હવે ગળામાં હાર રાખેનો મતલબ શું, તમે જ્યાં રહેતા હો બરાબર થોડુંક ચાલીને ત્યાં જ કોઈનું રિસેપ્શન હોય, અને રિસેપ્શનમાં જવા માટે તમે સરસ ગળામાં હીરાનો હાર પહેર્યો હોય, હવે ચાલતા ચાલતા જતા હો અને રસ્તામાં કેટલાક લોકો એવા ઊભા હોય કે જેમની દ્રષ્ટિ આ હારમાં પડે તો ગડબડ થઈ જાય, તો એ ટાઈમે તમે શું કરશો, શું કરશો? તમે ગળામાં હાર પહેરીને જઈ રહ્યા છો, બાજુમાં જવાનું છે અને ચાલતા ચાલતા જઈ રહ્યા છો, અને કેટલાક લોકો એવા ઊભા હોય કે જેની દ્રષ્ટિ આ હાર ઉપર પડે તો થોડો ખતરો છે ગડબડ થઈ જાય, તો એ ટાઈમે સ્ત્રીઓ શું કરશે, પોતાના વસ્ત્રથી કે સાડીથી હારને સંતાડી દેશે। તો જ્યાં આ નામને કે આ હારને ખતરો લાગે તો જેમ એ સ્ત્રી પોતાના વસ્ત્રોથી હારને સંતાડી દે છે, પણ જ્યારે રિસેપ્શનમાં પહોંચી અને શું જોયું કે અહીંયા બધા આપડા છે, તો હારને એવી રીતે બહાર કાઢીને રાખે કે ત્યાં આવેલો એક પણ વ્યક્તિ એના દર્શનથી વંચિત ન રહી જાય,
તો એવી રીતે શહીરાયજી કહે છે કે વલ્લભનું નામ પણ કેવી રીતે કંઠમાં રાખવું કે જેવી રીતે એક સ્ત્રી એના કંઠમાં હાર રાખે, જ્યાં આ નામને ભય હોય એ નામને સંતાડી દે, પ્રગટ ન કરે, પણ જ્યાં લાગે કે બધા આપણા છે તો એ નામને એવી રીતે પ્રગટ કરે કે કંઈ પણ પ્રગટ કરવાનું બાકી ન રહે. એટલા માટે અહીંયા હરિરાય મહાપ્રભુજી કહે છે કે શ્રી વલ્લભ નામ અગાધ હે, જહાં તહાં મત બોલ, જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ. અને અગાધ કોને કહેવાય? અગાધ ઊંડું પાણી કે જેમાં કોઈ તરવૈયો અંદર જઈ ન શકે એને પણ અગાધ કહેવાય. અને અગાધ કોને કહેવાય? કે જેમાં નામ અને નામી બંને સમાન હોય. જો આ જગતની અંદર ઘણા બધા નામ એવા છે કે નામ કંઈક હોય પણ એવા ગુણ કે એવા લક્ષણ આપણને ન દેખાય. બોલે કેવી રીતે? વ્યક્તિ ચાલતો ચાલતો જતો હતો અને કોઈની અંતિમ યાત્રા નીકળતી હતી. બોલે આ કોણ મરી ગયું છે? બોલે અમરભાઈ. બોલે અમર તો એને કહેવાય કે જેની મૃત્યુ ક્યારે ન હોય, તો એની અંતિમ યાત્રા કેમ હોય? બોલે ખાલી નામ છે, નામ હોવાથી શું થાય. ચાલતા ચાલતા ગયા તો એક સ્ત્રી હતી કે જેની પાસે દ્રષ્ટિ નહોતી. એણે કહ્યું કે આનું નામ શું છે? તો કહ્યું નામ સુલોચના છે. સુલોચના કોને કહેવાય? કે જેના નેત્ર સુંદર હોય પણ આની તો દ્રષ્ટિ નથી. બોલે તો નામ છે, નામ હોવાથી શું થાય? તો આ જગતની અંદર જ્યાં નામ હોય છે ત્યાં ગુણ નથી હોતા, અને જેવા ગુણ હોય છે એવા નામ નથી હોતા. પણ આપણા શ્રી વલ્લભ એવા છે કે જેવું નામ છે એવું જ આપની અંદર ધર્મો પણ વિદ્યમાન છે. જે ફલ આપના દર્શન કરીને મળે ને એ જ ફલ આપના નામનું રટન કરીને પણ મળે છે. અને એટલે કહ્યું કે જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ. અને હરિજન ગ્રાહક કોને કયા? જો અહીંયા શ્રોતા ના કયા, પણ શું કહ્યું? ગ્રાહક. ગ્રાહક એટલે શું? કે જેની અંદર ગ્રહણ કરવાની શક્તિ છે. ગ્રાહક એટલે શું? જેવું આપ્યું એવું ને એવું જે ગ્રહણ કરી શકે છે એને કહેવાય છે ગ્રાહક. પણ જ્યારે શ્રોતા કહેતા ને તો શ્રોતાના એક દોષ પણ છે. બોલે શું? જ્યારે વક્તા કંઈક બોલતો હોય તો એ એના અનુભવને આધારે બોલતો હોય, અને શ્રોતા જ્યારે સાંભળતો હોય તો એ એના અનુભવને આધારે સાંભળે છે, એનું અર્થઘટન કરે છે, અને પોતાના અનુભવને આધારે એટલું સમજે છે. એવું થાય કે નહીં? હા કે ના? તો બાળક, જ્યારે અહીંયાથી જે 100% કહેવાતું હોય ત્યાં પહોંચતા પહોંચતા કેટલા ટકા થઈ જાય? અહીંયાથી ત્યાં સુધી આવે કેટલા પર્સન્ટ આવે? કેટલા? અહીંયાથી ત્યાં પહોંચતા પહોંચતા જે 100% હતું એ કેટલા પર્સન્ટ ડાઉન થાય? કેટલા? 25, 50. ત્યાં પહોંચતા પહોંચતા 50 થયું. જ્યારે આપણે સાંભળ્યું તો એમાંથી સમજાયું કેટલા ટકા? 35. કેટલા? 5%. બહુ સરસ. હવે એનું અર્થઘટન કરીને અંદર ઉતાર્યું ત્યારે કેટલું રહ્યું? 1%. બહુ સરસ. જુઓ, જ્યાં જ્યાં શ્રોતાની વાત આવી જાય, જ્યાં શ્રવણની આવી જાય, તો જ્યારે વક્તા બોલતો હોય તો વક્તાની ભૂમિકા કંઈક અલગ હોય, એની અનુભૂતિ અલગ હોય, અને શ્રોતા જ્યારે સાંભળતો હોય તો એ એના જીવનની અનુભૂતિ, એના જીવનના એક્સપિરિયન્સ, એના જીવનના દ્રષ્ટિકોણના આધારે સાંભળે છે, પછી એના અનુભવને આધારે એનું અર્થઘટન કરે છે, અને એની અનુભૂતિના આધારે જીવનમાં ઉતારે છે. તો જેટલું કહેવાય છે એટલું ને એટલું પહોંચતું નથી. બોલે કેમ? કારણ કે ત્યાં સામે શ્રોતા છે. અને માટે હરિયાજી કહે છે કે જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તો ખોલ. એટલે શ્રોતા ન કહેતા ગ્રાહક કહ્યું. અને ગ્રાહક કોને કહેવાય? જેમ પેલું સ્પંચ હોય ને, એને તમે પાણીમાં બોળો તો જેવું પાણીમાં બોળો તો એ સ્પંજ જે છે જેવું પાણી છે એવું ને એવું ગ્રહણ કરી લેશે કે નહીં? પણ શ્રોતા હોય ને, વક્તાએ કહેલું એવું ને એવું ગ્રહણ નથી કરતો. એણે કહેવાયું છે પણ પોતાના અનુભવને આધારે એનું અર્થઘટન કરી પોતાના અનુભવને આધારે અંદર ઉતારે છે, કારણ કે શ્રોતા છે. પણ જેમ ગ્રાહક એટલે પેલું સ્પંચ હોય એને પાણીમાં બોળો તો એવું ને એવું પાણીને કરશી લે છે ને, એવું એવું પાણીને શોષી લે છે. તો કે ભાઈ, એવો કોઈ જીવ મળે કે જે કહેવાય એવું ને એવું જે ગ્રહણ કરી શકે છે, કે જબ હરિજન ગ્રાહક મિલે, જેની અંદર ગ્રહણ કરવાની ક્ષમતા હોય ને એને કહેવાય ગ્રાહક.
જે જેવું કહેવાયું છે, જેવું મોકલાયું છે, એવું ને એવું જેની પાસે 100% પહોંચી જાય એને કહેવાય ગ્રાહક. અને માટે કહ્યું કે જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તો ખોલ. અને કહેવાય હરિજન ગ્રાહક. અને હરિજન એટલે કોણ? જે પ્રેમનો પારખી હોય. હરિજન એટલે કોણ? જે પ્રેમનો પારખી હોય એ તો આપણા પ્રેમને સમજી શકશે. જેણે પોતે પ્રેમનો અનુભવ ન કર્યો હોય એ આપણા પ્રેમને સમજશે કેવી રીતે? અને પ્રેમનો પારખી કોને કહેવાય? હરિજન એટલે કોણ? જે પ્રેમનો પારખી પણ હોય અને જે પોતે પ્રભુના રસથી ભીંજાયેલો પણ હોય. અને જે પોતે ભીંજાયેલો હોય ને એ તમને ભીંજવી શકે. જે હજી કોરો છે તમને કેવી રીતે ભીંજવશે? હરિજન કોને કહેવાય? જે પ્રભુના રસથી ભીંજાયેલો હોય. અને ભીંજાયેલા વસ્ત્રો હોય ને એનું લક્ષણ હોય કે એની આગળ જે જે કપડાને મૂકો દરેકને પોતાની જેમ ભીંજવે છે કે નહીં. તો હરિજન કોને કહેવાય? જે પ્રભુના રસમાં ભીંજેલો છે અને ક્ષણ માટે પણ એનો સંગ કરે તો એને પણ ભીંજવ્યા વિના એ રહેવા દેતો નથી. હરિજન કોને કહેવાય? કે જે રસનો અનુભવી હોય. હરિજન કોને કહેવાય? જે રસનો અનુભવી હોય. અને રસનો અનુભવી હોય ને એ તમારી અવસ્થાને જાણી શકે કે તમે ભક્તિ માર્ગમાં ક્યાં સુધી ઊભા છો અને ક્યાં સુધી પહોંચ્યા છો. કારણ કે આ જગતમાં આપણે રસ્તો બધાને પૂછવા જઈએ છીએ, પણ જેને રસ્તો પૂછીએ છીએ એને એ જ સમજાતું નથી કે આપણે ઊભા ક્યાં છીએ. તો ક્યારે પણ રસ્તો બતાવશે, રસ્તો સાચો હશે? શું કહું છું, સમજાય છે? રસનો અનુભવી કોને કહેવાય? કે તમે આધ્યાત્મના માર્ગમાં ક્યાં ઊભા છો એ જાણી શકતો હોય. અને તમે ક્યાં ઊભા છો એ જાણી શકે તો તમને ત્યાંથી આગળ જવાનો રસ્તો બતાવી શકે કે ન બતાવી શકે? હા કે ના? તો પાડો. તમે ક્યાં ઊભા છો એને ખબર ન હોય અને તમે રસ્તો પૂછો એને તો એનો બતાવેલો રસ્તો તમને મંજિલ પર લઈ જશે? હા, જેવી રીતે તમે રાતે અહીંયા પહોંચ્યા, તમારી પાસે ખાલી જેને ઘેર જવું છે એનો ફોન નંબર છે, રસ્તો ખબર નથી. તમે એને ફોન કરો કે હું ગામમાં આવી ગયો છું, મને ઘર જડતું નથી. અને પેલો કે ચિંતા ન કર, હું તને લેવા આવું છું, મને બતાવ તું ઊભો ક્યાં છે. અને આપણે એ બતાવી ન શકીએ યા એને એ ખબર ન હોય કે આપણે ઊભા ક્યાં છીએ, તો આપણને રસ્તો બતાવવા માટે પણ એ આવા માંગતો હોય પણ ઊભા ક્યાં છીએ ખબર ન હોય તો એ આવી શકશે? તો ઘણી વાર રસનો અનુભવીએ કે જે જાણે છે કે આપણે ઊભા ક્યાં છીએ, પણ આપણે સલાહ એની લઈ લઈએ છીએ કે જેને ખબર નથી કે આપણે ઊભા ક્યાં છીએ. આપણે ઘણી વાર સલાહ પણ એવી જગ્યાએ લઈ લઈએ છીએ કે જે પોતે કન્ફ્યુઝ હોય. જેમ એક વ્યક્તિને કાનમાં દુખાવો હતો અને ENT સર્જન પાસે ગયા, અને ENT સર્જન પાસે ગયા ત્યાં આખા હોસ્પિટલમાં બોર્ડ લાગેલા હતા કે મોટેથી બોલજો, ડૉક્ટર થોડું ઊંચું સાંભળે છે. તો આપણે પણ ઘણી વાર કહેવાય કે પ્રેમના અનુભવી કોણ? કે જે જાણી શકે કે આપણે ક્યાં ઊભા છીએ, અને ક્યાં ઊભા છીએ એની ખબર એ જાણી શકે તો ત્યાંથી આગળ વધવાનો આપણને રસ્તો બતાવી શકે. અને માટે કહ્યું કે હરિજન એટલે રસનો અનુભવી, હરિજન એટલે રસને જાણવા વાળો, રસને પામવા વાળો અને રસને ધારણ કરવા વાળો. એવો કોઈ હરિજન ભક્ત મળે તો એ વલ્લભના નામને ગ્રહણ કરી શકે. અને એટલે કહ્યું કે શ્રી વલ્લભ નામ અગાધ હે, જહાં તહાં મત બોલ, પણ જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તો ખોલ. કહ્યું કે જ્યાં ત્યાં ન બોલાય, પણ અહીંયા તો બધા વલ્લભના જીવો બેઠા છે, અહીંયા તો બધા એ પ્રેમ પારખું બેઠા છે, અહીંયા તો બધા એ જ શ્રી વલ્લભના લાડીલા બેઠા છે. ને જ્યારે હરિજન ગ્રાહક સામે દેખાય તો એ નામને પ્રગટ કરવામાં કંઈ બાકી રખાય. અને એટલે તો ભગવદીઓ ગાયું છે કે કંઈ પણ થાય પણ અમારે તો શ્રી વલ્લભના ગુણગાન ગાવા છે. અને એટલા માટે આપણા ગુજરાતના ભક્તોએ ગાયું અને કહ્યું, વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે, જય હો રે ગાવા રે, વલ્લભ ગુણ ગાવા રે, અવસરિયા નહીં આવે આવારે આવારે આવારે, વલ્લભ ગુણ ગાવા રે ગાવા. જેને પણ ઉપાધિ આગળ આવવું હોય આવી શકો છો. ગુણ ગાવા રે
सरिया नहीं आवे आवारे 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 वल्लभ गुण गुण गावा
ચાલુ ગુરુ કાગડીએ ચડશે રે જપાટા જમતણા જ્યારે પડશે રે જપાટા જમતણા જ્યારે પડશે રે પછી જીવને પસ્તાવો થશે રે થશે રે થશે રે વલ્લભ ગુણ ગાવારે ગાવારે વલ્લભ ગુણ વસ્તુ અહીંયા હિરાય મહાપ્રભુજી આપણને કહી અને કહ્યું કે વલ્લભ નામ અગાધ હૈ જહા તહા મત બોલ પર જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ. અને સાચા અર્થમાં કોઈ પણ જીવ બેઠા કેમ ન હોય પણ જે વલ્લભ ના હોય એની પાસે જ આ વસ્તુ પહોંચે છે. જ્યારે પેલા વૈષ્ણવ બહુ ભગવદ લીલાની ચર્ચા કરતા કોઈ આવીને શ્રી મહાપ્રભુજીને ફરિયાદ કરી
કે બધાની આગળ ભગવદ્ લીલાની વાતો કરે છે, પણ મહાપ્રભુજીએ કહ્યું કરતો વાતો ભલે હશે પણ જે અધિકારી છે ને એની પાસે જ પહોંચતી હશે. બોલે કેમ? ચલો બતાવો. જ્યારે શ્રી મહાપ્રભુજી લઈને ગયા અને પેલો વૈષ્ણવ જ્યારે ભગવદ્ વાર્તા કરતો હતો અને સાંભળતા હતા ઘણા બધા લોકો, પણ જ્યારે ભગવદ્ લીલાની કોઈ રસાત્મક વાતો આવે ત્યારે કોઈને કોઈ બોલાવા આવી જાય, કોઈને કંઈક ઉધરસ આવી જાય, કોઈ આમ જોવા લાગે તેમ જોવા લાગે, અને જે વસ્તુ પામવાની હતી એનાથી ચૂકી જાય અને બીજી વાતો આવે ત્યારે સાવધાન થઈ જાય. તો મહાપ્રભુજી કે જો અહીંયા બધી વાતો કહેવાઈ રહી છે પણ જે વાતના જે અધિકારી છે ને એ વાત એમના સુધી જ પહોંચી રહી છે અને એ જ એ વાતને ધારણ કે ઝીલી પણ શકે છે. અને એટલે છઠ્ઠા સાખીના અંદર શ્રી મહાપ્રભુજીના નામની અગાધતાનું દર્શન કરાયું અને આગળ સાતમા સાખીના અંદર શ્રી હાય મહાપ્રભુજી એ જ વસ્તુને આગળ વધારતા કહી રહ્યા છે. વલ્લભ વર કો છાડી કે ઓર દેવ કો ધ્યાન, વલ્લભ વર કો છાડી કે ઓર દેવ કો ધ્યાન, તા મુખ પનૈયા કૂટીએ જબ લગ કૂટી જાય શ્રી વલ્લભ, જબ લગ કૂટી જાય વલ્લભ વર કો છાડી કે આગળ એક વાર વલ્લભ વર કો છાડી કે તા મુખ પનૈયા કૂટીએ, જબ લગ કૂટી જાય શ્રી વલ્લભ, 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 જબ લગ કૂટી જાય. સાતમી સાખીના અંદર શ્રી હરિ મહાપ્રભુજી આજ્ઞા કરે છે અને કહે છે શ્રી વલ્લભ વર કો છાડી કે ઓર દેવ કો ધ્યાય, તા મુખ પનૈયા કૂટીએ જબ લગ કૂટી જાય. જો આ સાખીને જરા બહુ ગંભીરતાથી સમજવા જેવી છે, એનો અર્થનો અનર્થ કરીએ તો અલગ અર્થ થઈ જાય, પણ આનો મૂળ અર્થ શું છે? શ્રી હરિ મહાપ્રભુજી આપણને કહે છે કે શ્રી વલ્લભ વર કો છાણી કે ઓર દેવ કો ધ્યાય. તો આ વાત સુધી શ્રી હરિ મહાપ્રભુજી કહ્યું કે શ્રી વલ્લભ કે જેના ચરણોમાં જીવ આવ્યો, શ્રી વલ્લભ કે જેના સાનિધ્યમાં પ્રભુના થઈને રહેવાની એણે કસમ ખાધી, શ્રી વલ્લભ કે જેના દ્વારા શ્રી પ્રભુ સાથે એનો બ્રહ્મ સંબંધ થયો અને હું પ્રભુનો જ છું એ વચન જેણે આપ્યું, અને હવે શું થયું? જરાક લૌકિક કસોટીઓ આવે ને તો આ જગતના લોકો બધા સલાહકાર થઈ જાય કે ન થઈ જાય? હા કે ના? તો પાડો. જ્યારે આપણે તકલીફમાં હોઈએ તો જે રોજ સલાહ અપાવતો લેવા આવતો હોય ને એ બી સલાહ આપી જાય કે ના આપી જાય? કારણ કે માણસ તકલીફમાં હોય એટલે બધાને મોકો મળે કે હવે એને ઘેર એના માથા ઉપર એને સલાહ આપીને આવીએ. અને જરાક તકલીફની અંદર માણસ પડ્યો હોય તો કોઈ આવીને કહે અરે તું ત્યાં જઈને દર્શન કરી આવ્યો કે ન કરી આવ્યો, ત્યાં જઈ આવ્યા તારું કામ થઈ જશે.
एक वार न जाइए, बीजी वार आईने कहे अरे तू त्यां गयो नहीं एटले हैरान थई रह्यो छे, एक वार जई आव शुं फरक पड़े छे, न गया। त्रीजी वार जई आव्या, त्रीजी वार जईने कीधुं अरे त्यां जई आव। हवे आपणने एक वार कीधुं, बे वार कीधुं, त्रण वार कीधुं एटले मनमां विचार आवे के न आवे के त्रण त्रण वार कीधुं छे तो एक वार, हाँ शुरुआत त्यांथी थाय, त्रण त्रण वार कीधुं छे तो एक वार जवामां शुं वांधो छे। आपणने घणीवार लागतुं होय के एक नानी भूल करी लईए एमां शुं वांधो छे, एक वार कंईक करी लईए एमां शुं वांधो छे, पण कोई चिंतके बहु सुंदर वात करी छे कि आ जीवन छे एवू जेवू के गणित, आ जीवन छे एवू जेवू के गणित, जो एक पद खोटो आखो दाखलो। आ जीवन केवू छे बोले गणित जेवू छे, एकाद स्टेप जो खोटू मुकाई गयो तो क्यारे जीवन में टोटल मळे? तो घणी वार आपणा जीवन ना पण टोटल मळता न होय ने तो मानवानो क्यां कोईक स्टेप खोटू मुकायुं छे। तो ज्यारे अहींया पण એ જીવને જરાક ચિંતાઓ થઈ, જરાક દુઃખ થયું એટલે બધા લોકો કહેવા આવી ગયા એકવાર જઈ આવ, ત્યાં એકવાર જઈ આવ્યા પછી બહુ ફરક ન પડ્યો તો બીજો કહેવા આવ્યો અરે ત્યાં જવાતું હોય, મારે સેમ આવીને આવી તકલીફ હતી, હું ત્યાં બે દિવસ જઈને આવ્યો ને મારું કામ થઈ ગયું। તો આપણને લાગે કે જ્યારે શરૂઆત થઈ છે અને એક ટ્રાય કર્યો છે તો બીજો પણ ટ્રાય, બહુ સરસ, બીજો પણ ટ્રાય કરી લઈએ, ત્યાં પણ જઈએ, ત્યાં પણ જઈએ। અને એકવાર માણસ ભટક્યો ને પછી એને લોકો ફુંદેડી કરાવતા રહે, એકવાર માણસ પોતાના પથ ઉપરથી ચલિત થયો પછી એ દુનિયાના લોકો જે પણ આવશે ને એનો હાથ પકડીને ફુંદેડી રમીને જશે અને ગોલ ગોલ એને ફેરવતો રહેશે। તો અહીંયા હરિરાય મહાપ્રભુજી કહે છે કે જ્યારે જેના થયા એના પણ થઈને રહી ન શક્યા તો એ જીવ પ્રભુથી વિમુખ થઈને જે પણ દેવતાની પાસે જાય છે તો એ દેવતા શું વિચાર કરે કે જો આ જેના ચરણોમાં ગયો, જેના થઈને રહેવાના આણે વચન લીધા અને એમનો થઈને રહી ન શક્યો તો અમારો તો ક્યાંથી, હવે કોઈનો ભરોસો કોઈ કરે, કોઈ એનો ભરોસો કરશે? જેના ચરણે રહીને એણે સમર્પણ કર્યું, જેના ચરણે એના થઈને રહેવાની પ્રતિજ્ઞા એણે કરી, જેના ચરણે જઈને પોતાનું સર્વસ્વ અર્પણ કરવાની પ્રતિજ્ઞા એણે કરી, પણ એને મૂકીને ગમે ત્યાં પણ જાય તો એનો ભરોસો કોઈ પણ દેવતા કરશે નહીં, કરે? બોલે અહીંયા હરિયાજીએ આ સાખી જે મુકાઈ છે ને એ એ દેવતાના મુખથી મુકાઈ છે કે જેની પાસે જીવ જાય છે। તો શું કહ્યું? વલ્લભ વર કો છાંડી કે ઓર દેવ કો ધ્યાય, તો જેટલા પણ દેવતાઓ હતા ને બધા ભેગા મળ્યા અને ભેગા મળીને કહીએ કહેવા લાગ્યા કે આ તારી પાસે ક્યારે આવે છે? બોલે મારી પાસે શનિવારે આવે છે। બોલે ગુરુવારે મારી પાસે આવે છે, સોમવારે તમારી પાસે આવે છે, બુધવારે આમની પાસે આવે છે। તો આપણા બધાના વારા બાંધેલા છે આણે, બોલે વારા બાંધ્યા છે, પણ જેનો થઈને રહેવા માટે ગયો, જેના ચરણે સમર્પણ કર્યું, હવે એનો થઈને રહી ન શક્યો તો પછી આપણો તો ક્યાંથી થવાનો છે? તો શું કરીએ? બોલે આપણે એવું કંઈક કરીએ કે એ જ્યારે પણ ચહેરાને જુએ એને યાદ આવે કે જેનો થયો એનો થઈને રહી ન શક્યો ને આ એનું પરિણામ આવ્યું, તો શું કરવું? તો બધા દેવતાએ નક્કી કર્યું કે જે પ્રભુને અને વલ્લભને છોડીને અમારી પાસે આવે છે ને તેવું કરીએ, આપણે પગમાં જે જોડા પહેર્યા છે, જે મોજડી પહેરી છે, એ જરાક આના મોડા ઉપર પ્રહાર કરીએ, તો જ્યારે ચહેરો જોશે દર્પણમાં અને આ નિશાન જોશે તો એને યાદ આવશે કે જેનો થયો એના ચરણ છોડીને ભટકવા ગયો તો આવી દશા થઈ, માટે જેનો થયો જિંદગીભર એનો થઈને રહીશ તો જીવનમાં કંઈક પામીશ। અને એટલા માટે હું ઘણીવાર કહેતો પણ હોઉં ને, હમણાં જ ક્યાંક અમદાવાદમાં જ ક્યાંક કહેતો હતો એક વસ્તુ કે જેમ તમારા ઘરમાં તમે કોઈ સેવા કરવા માટે કોઈ નાનો છોકરો રાખ્યો હોય અને તમારી સેવા કરતો હોય, તમારી ઘરની બધી વસ્તુ ધ્યાન રાખતો હોય, એટલે તમે એને એટલે સુધી કહી દીધું હોય કે જીવનમાં તારે કંઈ પણ વસ્તુની જરૂર હોય ને તો મારી પાસે આવીને કહેજે, હું તને એ જ ઘડી આપી દઈશ। તમે એટલું બધું એનું રાખતા હોય, એટલું બધું સાચવતા હોય, પણ એને કંઈ પણ જરૂર પડે અને તમારા કમ્પાઉન્ડમાં, તમારી સોસાયટીમાં, એકબીજાના ઘરમાં જઈ જઈને માંગવા જાય અને તમને ખબર પડે તો તમને ગમે? ગમશે તમને? કેમ નહીં ગમે?
કે તમે એને કીધું છે કે તારે જે પણ જોઈએ મને આવીને કહેજે, તારા કાર્યને હું કરી દઈશ, તારી વસ્તુને હું સાધી દઈશ. તમે એને બાળકની જેમ રાખો છો, દીકરાની જેમ રાખો છો, અને જરાક તકલીફ પડે અને આખા ગામમાં માંગતો ફરે, તમને ખબર પડે તો તમને ગમશે નહીં. તો આપણે પ્રભુને છોડીને ભટકતા હોઈએ અને પ્રભુને ખબર પડે તો એ આપણા પ્રભુને ગમે? હા, ગમશે આપણા પ્રભુને? અને એટલા માટે તો પ્રભુ કહે છે કે જ્યારે મેં એને શરણે લીધો, મેં એને કહ્યું કે તારા બધા કાર્યને હું સાધીશ, તારા બધા મનોરથને હું પૂરા કરીશ, અને આટલું આટલું અભયદાન આપ્યા છતાં પણ જો એ જીવ પ્રભુના શરણને છોડીને ભટકે છે, અને જો જેને આપણને શરણ આપ્યું, જેના શરણે આપણે ગયા અને એના શરણને છોડીને ભટકીએ તો શું થાય? મેં ક્યાંક સાંભળ્યું હતું કે એક શિકારી એક હરણનો પીછો કરતો હતો, અને હરણ ભાગતો ભાગતો જંગલમાં જાય છે અને પાછળ શિકારી છે, અને ભાગતો ભાગતો ગયો અને એક જગ્યાએ જંગલમાં જ્યાં ઘણી બધી ઝાડીઓ હતી ને, એ ઝાડીઓની પાછળ આવીને સંતાઈ ગયો. અને જ્યારે ઝાડીઓની પાછળ આવીને સંતાઈ ગયો તો પેલો શિકારી તીર લઈને જોઈ રહ્યો છે, પણ ક્યાંય પેલો હરણ દેખાતો નથી. એને લાગ્યું કદાચ હરણ ચાલ્યો ગયો હશે, અને પાછા વળીને શિકારી જવા લાગ્યો, અને હરણને નિરાશ થઈ ગઈ કે જુઓ આ શિકારી પાછો જઈ રહ્યો છે, અને જે ઝાડીથી હરણ છુપાયેલો હતો એ ઝાડીના પાંદડા ખાવાની શરૂઆત એણે કરી દીધી, અને જે ઝાડીની પાછળ સંતાયો હતો એ ઝાડીના પાંદડા જ્યારે એ હરણ ખાવા લાગ્યો તો જે પાંદડાઓથી એ ઢંકાયેલો હતો હવે એ જ પાંદડા ખાધા, તો પછી બધું ખુલ્લું થઈ ગયું. અને જ્યાં શિકારી પાછા વળીને જોયું અને હરણ દેખાયો, એ જ વખતે એણે તીર કાઢ્યું અને તીર જોરથી માર્યું અને જઈને હરણને વાગ્યું, અને મરતા મરતા હરણ બોલ્યો કે જેણે આપણને શરણ આપ્યું હોય એના જ પાંદડા કાપીએ તો આવી દશા થાય. તો જગતમાં જે પ્રભુએ આપણને શરણ લીધા, જે પ્રભુએ આપણને આધાર આપ્યો, અને એટલે હિરાય મહાપ્રભુજી કહે છે કે શ્રી વલ્લભ વર કો છાંડી કે ઓર દેવ કો ધ્યાય તા મુક પન્હૈયા કૂટીએ જબલગ કૂટી જાય. અને પ્રભુને છોડીને ગમે ત્યાં ભટકીશું ને તો કોઈ આપણો ભરોસો કરવાનો નથી, અને આપણા ઉપર પ્રહાર જ કરવાના છે. એ વાત અહીંયા હિરાય મહાપ્રભુજીએ આપણને સાતમા સાખીના અંદર બતાવી, એક આઠમી સાખીનું દર્શન પણ કરી લી, પછી આજે શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્યોત્સવ અને નંદ મહોત્સવ પણ કરવાનો છે, પછી મનોરથના દર્શન પણ છે. તો એક હજી સાખી આઠમી સાખીનું દર્શન આપણે બધા કરી લઈએ. વર્ણન કરતા કહે છે વલ્લભ વલ્લભ રટત હો વલ્લભ જીવન પ્રાણ વલ્લભ વલ્લભ રટત હો વલ્લભ જીવન પ્રાણ વલ્લભ કબહુ ન બિસારી હો વલ્લભ કબહુ ન બિસારી હો મોહી માત પિતા કી આન શ્રી વલ્લભ માત પિતા કી વલ્લભ વલ્લભ રટત હો આગળ પર એક વાર વલ્લભ વલ્લભ રટત હો વલ્લભ કબહુ ન બિસારી હો માત પિતા કી આન શ્રી વલ્લભ માત પિતા કી આન શ્રી વલ્લભ માત પિતા કી આન શ્રી વલ્લભ માત પિતા કી આન
आठमी साखीना अंदर जारे जीव ने ए एहसास थाय छे ने त्यारे जीव એ સંકલ્પ કરે છે અને કહે છે કે શ્રી વલ્લભ વલ્લભ રટત હું, કારણ કે જેની પાસે ગયો ને એ બધાએ કહ્યું કે તું અમારી પાસે જે લેવા આવ્યો છે ને અમે પોતે એમની પાસેથી લઈને તને આપીએ છીએ. જેની પાસેથી અમે લઈને તને આપીએ છીએ, તને તો સાક્ષાત એ મળ્યા છે, તું પછી એમને છોડીને તું અમારી પાસે કેમ આવે છે? અને એ અનુભૂતિ જ્યારે જીવને થઈ ત્યારે જીવ કહે છે કે શ્રી વલ્લભ વલ્લભ રટત હું, વલ્લભ જીવન પ્રાણ. કે હવે તો શ્રી વલ્લભ વલ્લભનું હું રટન કરું છું, કારણ કે મારું જીવન પણ વલ્લભ અને પ્રાણ પણ વલ્લભ. અને વલ્લભ કબ હું ના બિસારી હો, શ્રી વલ્લભને હું ક્યારેય પણ નહીં ભૂલી શકું. ને જો વલ્લભને ભૂલું તો સોગંદ છે મને મારા માતા પિતાની, કે જો શ્રી વલ્લભનું શરણ શ્રી વલ્લભનો આશ્રય મેં છોડ્યો છે તો, કારણ કે વલ્લભના જેવું કોઈ નથી. અને એટલા માટે તો શ્રી મહાપ્રભુજીને સર્વોત્તમ કયા. સર્વોત્તમ કોને કહેવાય? જે સર્વમાં ઉત્તમ, સર્વદા ઉત્તમ અને સર્વત્ર ઉત્તમ હોય એને સર્વોત્તમ કહેવાય. જો આ જગતમાં ઘણા સર્વમાં ઉત્તમ હોય છે પણ સર્વદા ઉત્તમ રહેતા નથી, ઘણા સર્વદા ઉત્તમ હોય પણ સર્વત્ર ઉત્તમ રહેતા નથી, તો જે સર્વમાં ઉત્તમ પણ હોય, સર્વદા ઉત્તમ પણ હોય અને સર્વત્ર ઉત્તમ હોય એને સર્વોત્તમ કહેવાય. અને એવા શ્રી મહાપ્રભુજી મળ્યા. જ વિચાર કરો કે જ્યારે દમલાજીના ખોણામાં મસ્તક રાખીને શ્રી વલ્લભ પોડી રહ્યા છે અને સામેથી શ્રીનાથજી બાવા પધાર્યા, અને જ્યારે શ્રીનાથજી બાવાના ચરણોમાં નુપુરનો અવાજ છમ છમ આવી રહ્યો છે, અને દમલાજી હાથ કરીને શ્રીનાથજીને ત્યાં રોકી દીધા અને શ્રીનાથજી પણ ત્યાં રોકાઈ ગયા. જ્યારે શ્રી મહાપ્રભુજી જાગ્યા, કહેવા લાગ્યા, અરે બાવા આપ અહીંયા ક્યારે પધાર્યા? શ્રીનાથજી કહે, હું તો ક્યારનો આવી ગયો છું, તો પછી આગળ કેમ ના પધાર્યા? બોલે, તમારા સેવકે મને હાથ કરીને રોકી દીધો છે, માટે ત્યાં ઊભો રહ્યો. મહાપ્રભુજી દમલાજીને પૂછ્યું, અરે દમલા, તે શ્રીનાથજીને કેમ રોકી દીધા? બોલે, કૃપાનાથ આપ પોડતા હતા અને શ્રીનાથજીના ચરણોમાં નુપુર હતા અને એનો અવાજ થતો તો આપની નિંદર ઉડી જતી, આપ જાગી જતા. મહાપ્રભુજી કે જાગી જતો તો જાગી જતો, પણ શ્રીનાથજીને કેમ રોક્યા? કૃપાનાથ, અમે શ્રીનાથજીને શું જાણીએ? આ તો કૃપા કરીને આપે અમારો બ્રહ્મ સંબંધ શ્રીનાથજી સાથે કરાયો, માટે શ્રીનાથજી અમને ઓળખે. અને જો આપે તો શ્રીનાથજીને સોંપ્યા, તો આપ જ કૃપા કરીને બતાવો કે જેણે આપ્યા હોય એ દાતા કહેવાય અને જે મળ્યું હોય એ તો દાન કહેવાય. તો આપ જ કૃપા કરીને બતાવો કે દાન બડો કે દાતા, દાન મોટું કે દાતા મોટો. પ્રભુ મહાપ્રભુજી કે હંમેશા દાન કરતા દાતા મોટો હોય, કારણ કે એની પાસે ઘણું બધું છે. જેટલું આપે છે એનો મતલબ એની પાસે એના કરતા પણ અનેક ગણું છે. તો વિચાર કરો, આપે તો સ્વયં શ્રીનાથજીને અમને આપ્યા છે, માટે શ્રીનાથજી દાન કહેવાય, અને આપ તો દાતા છો, માટે શ્રીજી પ્રભુ છે તો આપ મહાપ્રભુ છો. અને એટલા માટે અમે શ્રીનાથજીને રોકી દીધા. અને એટલે જો શ્રીનાથજી પણ નારાજ નથી થયા, અને એ જ શ્રી વલ્લભ જે સર્વોત્તમ રૂપે આપણને મળ્યા છે, અને માટે અહીંયા જીવ કહે છે કે શ્રી વલ્લભ વલ્લભ કહત હું, વલ્લભ જીવન પ્રાણ. શ્રી વલ્લભ જ મારું જીવન છે અને વલ્લભ જ મારા પ્રાણ પણ છે. અને શ્રી વલ્લભ કબહું ના બિસારી હું, જીવનની કોઈ પણ ઘડી આવે, જીવનની વિકટમાં વિકટ ક્ષણ પણ કેમ ના આવે, પણ શ્રી વલ્લભને હું ક્યારેય ના ભૂલું. બસ એક જ કૃપા શ્રી વલ્લભ આપના ઉપર એ કરું છું કે આપનું સાનિધ્ય મારા જીવનમાંથી, આપનું સ્મરણ મારા મનમાંથી, અને આપની સેવા મારા દેહથી પ્રભુ ક્યારેય ન છૂટે. સદા હું આપનો થઈને રહું, પ્રભુ આપને ગમે એવો થઈને રહું, આપને પ્રસન્નતા માટે હું જીવતો રહું. એ જ વિનંતી અહીંયા જીવ કરે છે અને કહે છે કે શ્રી વલ્લભ વલ્લભ રટત હું, વલ્લભ જીવન પ્રાણ, શ્રી વલ્લભ કબહું ના બિસારે હો, મોહી માત પિતા કી આન. એ વાત અહીંયા જીવ કહે છે. અને હવે શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ આપણે મનાવવાનો છે, અને મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ નંદ મહોત્સવ પણ આપણે કરવાનો છે, અને પછી દર્શન પણ છે. તો વિચાર કરો કે જ્યારે શ્રી વલ્લભ જીવોની ઉપર કૃપા કરવા માટે ચંપારણમાં પ્રગટ્યા તો ખરા,
મૃત માનીને માતા પિતા ચાલ્યા ગયા. અને ત્યારે ભગવદ આજ્ઞા થઈ કે હું તો અહીંયા પ્રગટેલો છું. અને જ્યારે શ્રી મહાપ્રભુજીની પાસે પધાર્યા અને અગ્નિકુંડની અંદર પહોળતા જોયા, અગ્નિએ માર્ગ આપ્યો, અને જ્યારે શ્રી વલ્લભને આપે ખોળામાં ઉતાર્યા, અને કહેવાય કે સમસ્ત દેવી જીવો જેટલા જેટલા જગતની અંદર વસતા હતા દરેકના હૃદયમાં આનંદ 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 છવાયો, અને દરેકના મુખમાં એક જ શબ્દ, ચંપારણ મેં આનંદ ભયો જય શ્રી વલ્લભ લાલ કી. ચંપારણ મેં આનંદ ભયો જય શ્રી વલ્લભ લાલ કી. ચંપારણ મેં આનંદ ભયો જય શ્રી વલ્લભ લાલ કી. ચંપારણ મેં આનંદ ભયો જય શ્રી વલ્લભ લાલ કી. જય શ્રી વલ્લભ લાલ કી. જય શ્રી વલ્લભ લાલ કી. વલ્લભ લાલ કી. જય શ્રી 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 વલ્લભ લાલ કી. વલ્લભ લાલ કી. ચંપારણ મેં આનંદ ભયો જય શ્રી વલ્લભ લાલ કી. ચંપારણ મેં આનંદ ભયો જય શ્રી વલ્લભ લાલ કી. જય શ્રી વલ્લભ લાલ. લાલ કી. જય શ્રી વલ્લભ લાલ કી. મગેરાનંદ ભયો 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 જય શ્રી વલ્લભ લાલ કી. જય શ્રી વલ્લભ લાલ કી. વલ્લભ લાલ કી. ભટ્ટ ગેરાનંદ ભયો જય શ્રી વલ્લભ લાલ કી. આનંદ આનંદ ભયો જય હો વલ્લભ લાલ કી. આજે વધા અજેવ ધામણારે ચંપારણ ધામમાં. અજેવ ધામણારે ચંપારણ ધામમાં. ઇલમ્મા ઘેર વલ્લભ જાયા વધામણારે શ્રી ચંપારણ ધામમાં. અજેવ ચંપા
सवरे सवार ना इलम माझी जागिया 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 वल्लभ मुख जोई हर खाया वदामणा रे चंपारण दामवा आजे वधामणा रे चंपारण धामवा हे आजे वधामणा रे चंपारण दामवा आजे આજે રોમિતભાઈ કડકિયા, હેતલ દેસાઈ અને રીતેશ શેઠ સપરિવાર ઉપર પધારશે. આરતીના ક્રમમાં આજે રોમિતભાઈ કડકિયા, હેતલભાઈ દેસાઈ અને રીતેશભાઈ શેઠ ઉપર પધારશે. आरती वल्लभ वर की जय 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 अपनो जन्म सफल कर लीजे अपनो जन्म सफल कर लीजे आरती वल्लभ वर की जय हो आरती वल्लभ वर की जय देवी जन के कारण आए साथ श्री गोवर्धन नाथ को लाए साथ श्री गोवर्धन नाथ को लाए आरती वल्लभ वर की जय आरती वल्लभ वर की जय श्री भागवत को मर्म समझायो लीला रस भूतल प्रगटायो लीला रस भूतल प्रगटायो आरती वल्लभ वर की जय वल्लभ वर के निज जन के
सब दोष मिटाए, सबको ब्रह्म संपन्न अपनो जन्म सफल कर।